આજે આપણે સૌ નસીબદાર છે કે સદગુરુદેવની અનન્ય કૃપા થકી મંદિર પરિસરમાં આપણે સૌ કોઈ એકત્ર થયા છે. શ્રી પ્રતાપ રુદ્ર હનુમાનજીની આરાધના અર્થે, સાધના અર્થે તેમના શરણે આપણે બેઠા છે, સદગુરુ મૂર્તિની શરણે આપણે બેઠા છે. તો એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આપણે સૌ કોઈ નસીબદાર છે, સદગુરુદેવ આપણને આવી અનેરી તકો આપતા રહે છે. અને નવું વર્ષની શરૂઆત આટલી સુંદર રીતે થતી હોય તો આખું વર્ષ આપણું સુંદર જવાનું જ છે, એમાં શંકાને સ્થાન નથી. તો આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણે પૂજ્યશ્રીના સ્વાગતથી કરીશું. આજનો ભંડારો અભિમન્યુ કુમાર દાદાવાલા પરિવાર બિલીમોરા તરફથી છે, તો તેમને વિનંતી છે સ્ટેજ પર આવીને પૂજ્યશ્રીનું સ્વાગત કરે. અભિમન્યુના જન્મદિન નિમિત્તે તેઓ ભંડારો કરાવ્યો છે, પૂજ્યશ્રીનું સ્વાગત કરે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. ધૃતિમાન નાથ સંપ્રદાયની ખાસિયત છે કે સેવા કાર્ય અવિરત ચાલુ જ છે, અને એનું આપણે તાજેતર ઉદાહરણ જોયું જ છે. મકર સંક્રાંતિ નજીક આવી રહી છે, સદગુરુદેવ તેનાથી વાકેફ છે. ઘણા પરિવાર એવા છે જેઓ પતંગ અને ફિરકી લઈ શકતા નથી, તેવા બાળકોની દરકાર પણ આપણા પૂજ્યશ્રીએ કરી છે. આહવા ડાંગના અંતરિયાળ વિસ્તારો જેવા કે ગોગલી, લહાનબરડા, મોટાબરડા, સૂર્યાબરડા, દગુનિયા વગેરેમાં હજારથી વધુ બાળકોને પતંગ, ફિરકી અને તલના લાડુનું વિતરણ થયું છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. પતંગ, ફિરકી અને તલના લાડુ બાળકોને ખૂબ જ પ્રિય છે, અને જ્યારે એ વસ્તુ બાળકોને મળે છે ત્યારે નિર્દોષ આનંદ અને ખુશીની અનુભૂતિ જે દેખાય છે તે સાચે જ આપણા દિલને સ્પર્શે છે. આવીને આવી રીતે સદગુરુદેવ આપણી પાસે સેવા યોગ કરાવે છે, અને આપણે સૌ કોઈ નસીબદાર છીએ કે એમાં આપણે સહભાગી થઈ ગયા છે. બીજા એક આનંદના સમાચાર છે, 12મી પાલખી યાત્રા આવતા ગુરુવારે યોજાનાર છે. 18મી જાન્યુઆરી એટલે કે બુધવારે સવારે 8 વાગ્યે દિંડોલી ઉધનાથી આ પાલખી યાત્રા નીકળશે. દિંડોલીથી સચિન મરોલી થઈને સાંજે 6 વાગ્યે નવસારી રાત્રે મુકામ પહોંચશે, અને 19મી જાન્યુઆરી અને ગુરુવારે ઇટાળવા નવસારીથી સવારે 8 વાગ્યે નીકળી ગળત અને ગણદેવી થઈને બ્રહ્મદેવ પહોંચશે, અને ત્યાંથી સાંજે 5 વાગ્યે પાલખી યાત્રા નવનાથ ધામ પહોંચશે. તો આ સદગુરુદેવની પાલખી છે, દાદાની પાલખી છે, આપણા સૌ માટે ગર્વ લેવા જેવી બાબત છે. નવા વર્ષમાં આપણે આ પાલખી યાત્રામાં અવશ્ય જોડાઈએ. તમે સુરત ઉધનાથી પણ જોડાઈ શકો છો, નવસારીથી પણ જોડાઈ શકો છો, સ્થાનિક ભક્તો હોય તો અહીંયા બ્રહ્મદેવથી પણ જોડાઈ શકે છે, અને આ પાલખી યાત્રામાં જોડાઈને આપણે આપણા જીવનનો ઉત્કર્ષ સાધીએ. શ્રદ્ધામય પુરુષાર્થનો લવાજમ જો ભરવાનો બાકી હોય તો આપણે સત્વરે ભરી દઈશું. શ્રદ્ધામય પુરુષાર્થ કેલેન્ડર પણ આવી ગયું છે, જૂજ કોપી બાકી છે, તો વહેલી તકે આપણે નવનાથ ધામમાંથી તે મેળવી લઈએ. તો હવે આજના પાવનદિને સદગુરુદેવને નમ્ર અરજ છે, પોતાની દિવ્ય વિચાર ગંગા પ્રવાહિત કરે. જય અવધૂત. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રભદ્ધે મનોજવં મારતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમત્તાવરિષ્ઠં વાતાત્મજં વાનરયુદ્ધમુખ્યં શ્રીરામચંદ્રં શરણં પ્રબદ્ધે.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त सदगुरु देव की जय। नवनाथ चिंतन श्री गुरुदेव दत्त अलग निरंजन आदेश आदेश आदेश। बोलिए सियावर राम चंद्र भगवान की जय। पवन सुत हनुमान जी महाराज की जय। अपना सौना हृदय में परम शक्ति स्वरूपे परमेश्वर स्वरूपे अने साक्षात नवनाथ स्वरूपे विराजमान एवं अपना सद्गुरु श्री सानेनाथ जी चरणों में हमारा कोटि कोटि नमन। तेमज 2023 ना द्वितीय गुरुवारे जेमना चरणों थी अपना आखा वर्षना आध्यात्मिक यात्रा नी आपणे शुरुआत करी रह्या छे एवा बुद्धिना स्वामी अतुलनीय शक्तिना स्वामी भगवान हनुमानजीना चरणों में मारा कोटि कोटि नमन। भगवान श्री रामचंद्र भगवान मां आद्यशक्ति सीता माता चरणों में मारा कोटि कोटि नमन। तेमज जे जगह पर जे सानिध्य में आपणे बैठा छे ए सानिध्य नवनाथनी कृपानु सानिध्य छे एटले नवनाथ सरकारना चरणों में मारा कोटि कोटि नमन। तेमज जे पण नाथ भक्तो आजना प्रसंगे अहीं उपस्थित रहीने दर गुरुवार नी विचार गंगा नो दर्शन अने श्रवण करे छे तेमज यूट्यूब ना माध्यम थी जे तमाम भक्तो दर गुरुवार नी विचार गंगा नो दर्शन अने श्रवण करे छे ए बधा नाथ भक्तो ने तमाम धर्मप्रेमी भाई बहनों ने मारा जय उदूत जय जय मच्छेंद्र समर्थ आदेश। आज आपणे सौ श्री गुरु चरण सरोज रज एटले के अपना गुरुदेवना चरणों की रज बनी ने साथे साथे आ कलियुगनी अंदर जे शक्ति स्वरूपे अपनी पीड़ा ने दूर करवा माटे सदाने माटे तत्पर रहे छे एवा हनुमान जी महाराज ना चरणों की रज ने माथा ऊपर लगाड़ी ने आखा वर्षना अपना आध्यात्मिक यात्रा की शुरुआत करवा माटे एमना चरणों की अंदर आपणे उपस्थित थया छे। हनुमान जी ए जागृत देवता छे। हनुमान जी ए चारे चार युगनी अंदर स्मृतृगामी अवतारवाड़ा देवता छे। हनुमान जी ए रामायणनी दृष्टिए रामदूत छे साथे साथे अतुलित बलधामा के जेनी अंदर अतुलनीय शक्तिनो प्रवाह दौड़े छे। बुद्धिमत्ता वरिष्ठम के जे बुद्धिना स्वामी छे बुद्धिमा जे श्रेष्ठ छे अने राम लक्ष्मण जानकी जेनु निरंतर स्मरण करीने जेओ भगवान रामना दास बनिया छे अने सदाने माटे राम काज करी बेकु आतुर के राम भगवान जे कार्य के ते कार्य ने 24 कलाक करवा माटे जे सदा तत्पर रहे छे एटले के जे सेवक बनिया छे अने सदाने माटे राम नामनी धर्म पताका आखा विश्व में फैलावा माटे जे सदाने माटे तत्पर रहे छे एवा भगवान रामना भक्त रामना दास अने रामना सेवक एवा हनुमान जी महाराज ने आजना गुरुवार आपणे बधाज वंदन करीए छीए। जपत निरंतर राम नाम को हनुमंत रक्षा करे प्राण को आ जे पंक्ति छे ए पंक्ति आजथी 3 वर्ष पहला वर्षना पहला गुरुवारे मारी अंदरथी प्रेरणाना स्वरूपमां निकळी अने जे पंक्ति प्रेरणाना स्वरूपमां निकळी एने हूँ भजन तरीके लखी पण ज्यारे भजन तरीके लखीने ने गावामां आवी त्यारे मने ख्याल आव्यो कि आ भजन नथी आ स्तुति छे
અને પછી સ્તુતિના રૂપમાં ભગવાનના ચરણોમાં એને અર્પણ કરવામાં આવ્યું. આ જે પણ સ્તુતિના ભાવથી અને મનના ઉદ્ગારથી જે વાક્યોનું સ્ફુરણ થયું, મારો પોતાનો જાત અનુભવ છે કે આ વાક્યો મારા જીવનમાં એક મહામંત્ર જેવા બની ગયા. અને જ્યારે જ્યારે મારા જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવે ત્યારે આ જ પંક્તિની સ્ફૂર્ણા મનમાં થાય, અને એ જ્યારે સ્તુતિની સ્ફૂર્ણા થાય અને એ વાક્યો જ્યારે ગવાય ત્યારે ત્યારે હું અનુભવ કર્યો છે કે આવી પડેલા ઘોર સંકટમાંથી પણ મુક્તિ મળી છે. એટલે હનુમંત રક્ષા કરે પ્રાણકો, કે હનુમાનજી આપણા પ્રાણની રક્ષા કરે છે. અને આપણા જેવું નથી, જેટલા પણ જીવમાત્ર સૃષ્ટિ પર લે છે 84 લાખ યોનિ, આ બધાના પ્રાણની રક્ષા હનુમાનજી કરે છે. પણ ક્યારે? કે જ્યારે જપત નિરંતર રામ નામ કો, કે જ્યારે તમે સતત રામ ભગવાનનું સ્મરણ કરો ત્યારે. જે સતત રામનું સ્મરણ કરે એના પ્રાણની રક્ષા કરવા માટે હનુમાનજી સદાને માટે તત્પર રહે છે. અને એનું કારણ જ એ છે કે હનુમાનજી એ રામના દૂત છે, હનુમાનજી એ રામ ભગવાનની પરાક્રમ શક્તિ છે, અને હનુમાનજી એ ભગવાન રામના વિચારોનું સામર્થ્ય છે. એટલે દરેક વખતે એવું બનતું નથી કે રામ ભગવાન પોતે આપણું આવીને કાર્ય કરે, કારણ કે રામ ભગવાન એ મહાસત્તા છે. તો મહાસત્તા દર વખતે કાર્ય કરવા માટે દોડતી નથી, પણ એણે જેને સત્તા આપી હોય, જેને સામર્થ્ય આપ્યું હોય, જેને અધિકાર આપ્યો હોય અને જેને પરાક્રમ આપ્યો હોય, એવું એનામાંથી જ પ્રગટેલું દેવત એ આપણા કાર્ય કરવા માટે દોડે છે. એટલે એનો અર્થ એ થઈ જાય છે કે હનુમાનજી નિરંતર શક્તિના પ્રવાહમાં વાયુ રૂપે સતત કાર્યશીલ રહે છે. હવે વાયુ શબ્દ આવ્યો તો વાયુનો ઉલટો કરી નાખો, વાયુ એટલે યુવા. હનુમાનજી એ યુવા ઈશ્વર છે, યુવા દેવ અને યુવા વિભૂતિ છે, કે જે આખા રામાયણ કાળની અંદર એને યુવાન તરીકે જોવામાં આવી. ત્યાર પછી હનુમાનજીના જેટલા પણ આપણે હનુમાનજીની જેટલી પણ કથાઓ વાંચીએ રામાયણ સિવાયની, એમાં પણ હનુમાનજીને યુવાન જ બતાવવામાં આવ્યા છે. તો એનો અર્થ એ થઈ ગયો કે હનુમાનજી એ યુવા શક્તિ છે. અને આજે જે આપણે વાત કરવાની છે તે યુવા શક્તિની જ વાત કરવાની છે, કારણ કે આજનો દિવસ રાષ્ટ્રીય યુવા દિવસ છે, સ્વામી વિવેકાનંદની જયંતિ અને આજનો આપણો ગુરુવાર, એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ અને હનુમાનજી એટલે આધ્યાત્મિક યુવા શક્તિનો દિવસ. હનુમાનજીમાં જેટલી યુવા શક્તિ પ્રબળ હતી એ યુવા શક્તિ, એ યૌવન એ ફક્ત શરીર પૂરતું નહીં હતું, એમનું બળ અતુલિત બલધામા, કે એમનું બળ ફક્ત શરીર પૂરતું નહીં હતું પણ હનુમાનજીનું બળ હૃદયનું બળ હતું, હનુમાનજીનું બળ એ વિચારોનું બળ હતું, હનુમાનજીનું બળ પોતાની ઈચ્છાનું બળ હતું. કારણ કે ફક્ત જો શરીરનું બળ હોય તો જે નક્કી કરેલા કાર્યો જ એક મર્યાદામાં થઈ શકે. શરીરનું બળ હોય તો એક પથ્થર ઉચકીને ફેંકી શકાય, પણ જેના હૃદયમાં બળ છે, જેના વિચારમાં બળ છે, જેની ઈચ્છાશક્તિ અને જેના સંકલ્પમાં બળ છે, તેવો મહાપુરુષ જ આખો નાખો પહાડ ઉચકીને ઉડાડી શકે છે. એટલે હનુમાનજીનું તમે ચરિત્ર જુઓ તો હનુમાનજીનું ચરિત્ર એવું છે કે હનુમાનજીએ આખો પહાડ ઉઠાવ્યો છે. શરીરની મર્યાદાથી બહાર આખો પહાડ ઉચકવો, એમાં કેટલા માણસોનું કામ, અને બધા હજારો 2-5 લાખ માણસ બી લાગી જાય તો આખો પહાડ કોઈ દિવસ ઉચકાય? પણ હનુમાનજીએ પોતાના એક હાથથી પહાડ ઉઠાવ્યો છે, તા શું કહેવાય?
આ હૃદયનું બળ છે કે માણસના હૃદયમાં જ્યારે બળ પેદા થાય ત્યારે ધારેલું કાર્ય પૂરું કરવા માટેનું બળ એનામાં પ્રાપ્ત થાય. અને હનુમાનજીએ પહાડ ઉઠાવ્યો તે હૃદયની શક્તિથી ઉઠાવ્યું છે. પછી તમે જુઓ કે હનુમાનજીએ કૂદકો માર્યો અને હનુમાનજીએ આપણા રામેશ્વરમથી જે કૂદકો માર્યો તે લંકાની અંદર જઈને ઉભા રહ્યા. હવે આટલો મોટો કૂદકો એ શરીરની તાકાતથી મરાય? શરીરની તાકાતથી આપણે 2-3 ફૂટ કૂદકો મારીએ, પણ હનુમાનજીએ જે કૂદકો માર્યો અને હજારો યોજન સમુદ્રને ઓળંગીને લંકાની અંદર હનુમાનજીએ પ્રવેશ કર્યો. રામ ભગવાને લંકામાં જવા માટે પુલ બનાવવો પડ્યો, સેતુ બનાવવો પડ્યો છે, રામ સેતુ. અને એ રામ સેતુ 30 કિલોમીટર લાંબો છે અને 3 ફૂટ પહોળો. એ રામ સેતુ હનુમાન રામ ભગવાને ત્યાં જવા સુધી બનાવવો પડ્યો. પણ પરાક્રમ તમે જુઓ કે કેવો સંકલ્પ, કેવી ઈચ્છા અને કેવું બળ કે રામ ભગવાને સેતુ બનાવવો પડે છે. રામના દાસે સેતુ બનાવવો નથી પડ્યો, રામના દાસ છલાંગ મારીને પેલી બાજુ પહોંચી જાય છે. અને છલાંગ મારીને જે ત્યાં પહોંચે છે ત્યાંથી લંકાકાંડની શરૂઆત થાય છે. હવે તમે વિચાર કરો કે હનુમાનજીનું સાહસ, હનુમાનજીનો પરાક્રમ કે એક છલાંગ મારી આ છલાંગ આવી ગયાથી. આ જે છલાંગ મારી તે પોતાના સંકલ્પનું બળ છે, પોતાની ઈચ્છાનું બળ છે. અને પોતાની ઈચ્છા અને સંકલ્પના બળથી હનુમાનજીએ રામકાજ કરી બેકુ આતુર એક છલાંગ મારી અને લંકાકાંડની શરૂઆત. પછી તમે જુઓ કે હનુમાનજીએ લંકાની અંદર જઈને રાવણની લંકાને બાળી નાખી. અને રાવણની લંકા બાળે છે એ પહેલાં તો હનુમાનજીએ કેટલાઓ રાક્ષસોને માર્યા છે, એક વૃક્ષ ઉખાડે અને જે રાક્ષસ આવે તેની ઉપર ફેંકે. હવે અહીંયા આપણને વિચાર આવે કે બુદ્ધિમત્તા વરિષ્ઠમ, કે જે બુદ્ધિમાં શ્રેષ્ઠ છે, જે ધારે તેવું રાજકારણ કરી શકે છે, તેણે આટલા બધા વૃક્ષો ઉખાડીને ફેંકવાની જરૂર શું પડી? અશોક વાટિકાને ખેદાન મેદાન કેમ કરી? તો આ પણ રાજનીતિ છે, બુદ્ધિમત્તા વરિષ્ઠમ એક રાજનીતિ છે. શું? કે જે સીતા માતાને તમે લઈ આવ્યા છો એ જ રામ ભગવાનનો દૂત તમારી અશોક વાટિકામાં આવ્યો છે, એટલે હું આવ્યો છું એવી મારે ખબર આપવી નથી, પણ હું આવ્યો છું તેનાથી તમને ખબરદાર કરું છું કે આ વૃક્ષ ઉખાડી ઉખાડીને ફેંકું છું. અહીંયાથી જ જો સમજી જતા હોય ને સીતા માતાને અહીંયાથી આપી દેતા હોય તો આપી દો, નહીં તો ત્યાં આવીને રાવણ તારું પણ સિંહાસન ઉખાડીને હું ફેંકી શકું છું. આ તમે વિચાર કરો, આ બળ શાનું છે? આ શરીરનું બળ નથી, આ વિચારોનું બળ છે. અને વિચારોનું બળ ખબરદાર કરે છે, ખબર આપતો નથી પણ ખબરદાર કરે છે. આ રાજનીતિ છે. રાજનીતિમાં દરેક વખતે દૂતને મોકલાવવો જ જોઈએ એવું નથી. હનુમાનજી બુદ્ધિથી પણ ઉપર છે, જેની પ્રજ્ઞા કામ કરે, આપણા બધાનું મન કામ કરે છે. હું તો જોઉં છું આપણામાં તો બુદ્ધિ જેવી છે નહીં. માણસમાં જો બુદ્ધિ હોત તો માણસ કોઈ દિવસ બીજાને દુઃખી નહીં કરતી. માણસનું મન કામ કરે છે. જે થોડો ઘણો વિદ્વાન માણસ હોય તેની બુદ્ધિ કામ કરે, બહુજન હિતાય થોડી બુદ્ધિ કામ કરે, પણ જે પરમપદને પાયમો હોય એની બુદ્ધિ કામ નથી કરતી. એની બુદ્ધિની ઉપરનું સ્તર પ્રજ્ઞા કામ કરે છે. એટલે હનુમાનજીની રાજનીતિમાં પરાક્રમ છે, સામર્થ્ય છે કે હું અહીંયા આવ્યો છું, સીતામાતા પાસે જ છું અને રામનો દૂત છું. બીજું, માણસ પણ નથી, અર્ધમાનવ એટલે કે વાનર છું અને માણસ છું, અડધો વાનર છું અને અડધો માણસ છું. અને હું અહીંયા આવીને તારા રાક્ષસોને મારું છું, તારા રાવણના પુત્રને અક્ષયને એ ત્યાં જ મારી નાખે છે, કે અહીંયા વૃક્ષ ઉખાડી ઉખાડીને હું ફેંકું છું અને તને મારું છું અને તને ખબર આપું છું, ખબરદાર કરું છું. હું આવ્યો છું એમ નથી કહેતો, હું આવી ગયો છું, હજુ આપવો હોય તો આપી દીધો, ત્યાં આવીને તારું સિંહાસન ઉખાડીને ફેંકીશ. આ હનુમાનજીનો આ પ્રકોપ, આ ધર્મનું જુનૂન, અને આ ધર્મને જાગૃત રાખવા માટે વિચારોનું બળ. આ શરીરનું બળ કામ નથી કરતું, અહીંયા વિચારોનું બળ કામ કરે છે.
અહીંયા શરીરનું બળ કામ નથી કરતું, અહીંયા આત્મબળ કામ કરે, હૃદયનું બળ કામ કરે. શરીરનું બળ કામ નથી કરતું, ઈચ્છાનું બળ કામ કરે છે. અને આવી ઈચ્છાનું બળ, આવા શરીરનું બળ, આવા વિચારોનું બળ, આવા સંકલ્પોનું બળ એ ફક્ત ને ફક્ત જેની અંદર ગુરુકૃપાનો શક્તિપાત, ઈશ્વરનો શક્તિપાત થયો હોય એવો યુવાન કરી શકે છે. એ હનુમાનજીએ ત્યાં બતાવ્યું છે. એટલે આજનો દિવસ કયો છે? તો રાષ્ટ્રીય યુવા દિવસ. કે રાષ્ટ્રનો યુવા કેવો હોવો જોઈએ? તો રાષ્ટ્રનો યુવા શારીરિક રીતે બળવાનો હોવો જોઈએ. રાષ્ટ્રનો યુવા હૃદયથી બળવાનો હોવો જોઈએ. રાષ્ટ્રનો યુવા પોતાની ઈચ્છાથી બળવાનો હોવો જોઈએ. રાષ્ટ્રનો યુવા પોતાના વિચારોથી બળવાનો હોવો જોઈએ. પણ રાષ્ટ્રનો યુવા બળવાન બનશે ક્યારે? તો રાષ્ટ્રનો યુવા બળવાન ત્યારે જ બનશે કે જ્યારે એના જીવનમાં જે દેવતને માને, જે દેવતાને માને, એમાં તેને દ્રઢ વિશ્વાસ હશે. રાષ્ટ્રનો યુવા બળવાન ત્યારે જ બનશે કે જ્યારે એના લક્ષ્યમાં એની દ્રઢતા હશે. અને રાષ્ટ્રનો યુવા બળવાન ત્યારે જ બનશે કે જ્યારે એની સાધનામાં દ્રઢતા હશે. આજે જે ભગવાનને તમે માનો, જેની પાસેથી તમે શક્તિ મેળવો, એમાં તમને દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. હનુમાનજીના બળ આવ્યું કાથી? રામ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ. હનુમાનજીએ રામ સિવાય બીજા કોઈની આરાધના કરી નથી. હનુમાનજીએ ફક્ત રામ, આ રામ શબ્દ પર તો એણે પોતે પણ તૈરાને પથ્થરને પણ તરાવી દીધા. એટલે યુવાન કેવો હોવો જોઈએ? કે યુવાન જે ઈશ્વરને માને તે ઈશ્વરમાં એને ધરતા હોવી. આજે આપણે કેવા છે? રામને પણ માનીએ, હનુમાનને પણ માનીએ, કૃષ્ણને પણ માનીએ, શંકર ભગવાનને બી માનીએ, એ તો ઠીક છે, માનવું જોઈએ. આપણા ધર્મમાં જેટલા દેવ છે તેને ધરતાથી માનવું જોઈએ. પણ આપણી મેન્ટાલિટી તો એવી થઈ જાય કે આપણે આપણા ધર્મને છોડીને બીજા ધર્મના ભગવાનને બી માનીએ છીએ. અમને કંઈ કેટલા એવા હશે છે કે જે દરગાહ પર પણ જતા હશે, કંઈ કેટલા એવા હશે જે ચર્ચમાં પ્રાર્થના કરવા માટે જતા હશે, કંઈ કેટલા દરગાહ પર જતા હશે, કંઈ કેટલા એવા હશે કે જે તાંત્રિકો પાસે જતા હશે. હવે તમે મને વિચાર કરીને કહો કે આપણામાં દ્રઢતા ખરી? હનુમાનજી ફક્ત રામ ભગવાન માટે દ્રઢ. તો હનુમાનજીએ રામ ભગવાન માટે એટલી દ્રઢતા હતી તો વિચાર કરો કે એનામાં આટલા બધા સામર્થ્ય આવી ગયા. આપણા આજના યુવામાં આ દ્રઢતા આવતી કેમ નથી? એ દ્રઢતા એટલા માટે જ નથી આવતી કે આજના જે યુવાન છે એ યુવાનના માતા પિતા એની અંદર કોઈ પણ પ્રકારની ભક્તિભાવ જગાડતા નથી. માતા પિતા જો બાળકને કહે કે તારે આ દેવતાની પૂજા કરવાની છે, આની ઉપર વિશ્વાસ રાખવાનો છે, અમારા પછી જો તારી શ્રદ્ધા જો કોઈમાં હોય તો આ દેવતામાં તારી શ્રદ્ધા હોવી જોઈએ, મા બાપ શીખવતા નથી. મા બાપ પોતે મંદિરે જાય ને છોકરાને કે દીકરા તું નહીં આવે તો ચાલે, તારી પરીક્ષા છે તો વાંચજે. અહીંયા ગુરુવારે પણ એવું થાય ને, દાદા આજે તો મળતી નહીં હોય કે મારી પરીક્ષા છે તો તું એક જ દિવસ ગુરુવારે વાંચવા મને લાગી ગયો, આખું વર્ષ 365 દિવસ તું એ શું કર્યું? આપણે કોઈ સેવકને કામ આપીએ દાદા કિસેના કે આવી કોઈ બી કામ હોય પણ નહીં, દાદા આજે મારથી કામ પર નહીં અવાશ, આજે મારથી પીરસવા નહીં હોય, આજે મારથી કામમાં નહીં, કેમ? મારી પરીક્ષા છે. તો તને દાદાના કામમાં જ તને પરીક્ષા દેખાઈ ગઈ? આખું વર્ષ તો એ શું ખાધું, શું કર્યું? ફક્ત ધર્મનું કામ કરવાનું હોય ને ત્યારે પરીક્ષા. હવે વિચાર કરો, આ તમારી દ્રઢતા કહેવાય? દ્રઢતા તો એવી હોવી જોઈએ કે મને ગમે એટલા કામ આપો હું કામ કરું, અને કામ કરીને પરીક્ષામાં બેસું ને, હું જે વાંચ્યું છે મારી સાધના પર મને દ્રઢતા છે કે મારા માર્ક આવશે જ આવશે, હું પાસ થઈશ. જેના દરબારમાં ગઈને હું કામ કર્યું છે એ દેવતામાં મને દ્રઢતા છે કે મારું કાર્ય સફળ કરશે જ કરશે. આ મારો દાખલો લઈ લો. પૂજ્ય ગુરુદેવ જ્યારે બ્રહ્મલીન થઈ ગયા ત્યાર પછી LLB મારું ચાલતું હતું તે સમયમાં. મારી LLBની પરીક્ષા અને દત્ત જયંતિનો પ્રોગ્રામ એક સાથે, દત્ત જયંતિ બપોરે 2 વાગે પતે અને મારું પેપર બપોરે 3 વાગ્યાનું. અહીંયાથી હું પ્રવચન પૂજા કરતો હતો, દર્શન આપતો હતો, પ્રવચન કરતો હતો, પ્રવચન પછી પાછા દર્શન આપતો હતો, અને દર્શન આપીને પછી હું પેપર આપવા માટે જતો હતો,
અને પેપર આપીને આવતો હતો અને ફરી પાછા જે બાકી રહેલા હોય તેને દર્શન આપતો હતો. પાછું બુધવારે દત્ત જયંતી હોય અને ગુરુવાર બીજા દિવસે પાછો સામો હોય. પણ મને મારા ગુરુમાં દ્રઢતા હતી, મારા દેવતામાં મને દ્રઢતા હતી કે જે કામ એણે મને સોંપ્યું છે એ કામ જો મારી સાધના જો હું દ્રઢતાથી કરું તો મારું પરિણામ એ 100% વ્યવસ્થિત જ આવશે. નથી બન્યું મારા માટે, અનેક વાર બન્યું છે કે પરીક્ષા હોય ને ગુરુવાર હોય અને હું ટ્રેન પકડીને જાઉં ને ઘણા બધાની જોડે સયાજીમાં પાછો આવતો હતો આપણા જ ભક્તો જોડે, અને એ લોકો મને ટ્રેનમાં જ ના જ દર્શન કરી લઈને અહીં આવીને પાછું દર્શન આપું અને પાછું પ્રવચન કરું. તો તમે જે દેવતાને માનતા હોય એમાં તમને દ્રઢતા હોવી જોઈએ. અને આ કામ છે મા બાપનું કે બાળક જન્મે ને એટલે પહેલું એને બતાવવાનું કે જેવો તને અમારામાં વિશ્વાસ છે એવો આ આપણા આપણા ધર્મના ભગવાન છે એનામાં તું વિશ્વાસ રાખજે. અને એનામાં જો તું વિશ્વાસ રાખશે અને એની કૃપા જો થશે અને દૈવિક કૃપા જો તારા જીવનમાં થશે તો તારે કોઈની આગળ હાથ લંબાવો ન પડે. તો હનુમાનજીને પોતાના દેવતમાં વિશ્વાસ હતો, તેમ દરેક યુવાનને જે દેવતાને માનતો હોય એમાં વિશ્વાસ હોય. હું તો એવું માનું દરેક યુવાન પોતાના ધર્મમાં કોઈ પણ દેવતાને માનતો હોવો જોઈએ. ભલે તમે શંકર ભગવાનને માનો, પૂરેપૂરું માનો, તમે યુવાન છો તમારે માનવું જ જોઈએ. જો તમે દેવતાને માનશો અને દેવતાની ઉપાસના કરશો તો શરીરથી બહારની શક્તિ તમને પ્રાપ્ત થશે, હૃદયનું બળ મળે, વિચારોનું બળ મળે, ઈચ્છાનું બળ મળે. સ્વામી વિવેકાનંદ તમે જોઈ લો, એની જેની જન્મ જયંતિ છે આજે, સ્વામી વિવેકાનંદને હનુમાનજીમાં કોઈ ફરક જ નથી. હનુમાનજી હતા તે ત્રેતાયુગમાં થઈ ગયા અને વિવેકાનંદ હતા તે કલયુગમાં થયા. હું તો એવું જ જોઉં છું કે હનુમાનજી હતા અને તે જ કલયુગમાં વિવેકાનંદ થઈને આવ્યા છે. હનુમાનજી બ્રહ્મચારી, વિવેકાનંદ સંન્યાસી બ્રહ્મચારી. હનુમાનજી કછોટો પહેરે, કોપીન પહેરે, લંગોટી. વિવેકાનંદ સંન્યાસના ભગવા વસ્ત્રો પહેરે. હનુમાનજી યુવાન, વિવેકાનંદ યુવાન. હનુમાનજીએ જેની ઉપાસના કરી એ નામની અને વિવેકાનંદને જેની ઉપાસના કરી એ રામકૃષ્ણ પરમહંસની. જુઓ તમે, હનુમાનજી રામકાજ કરી બેકો આતુર, લંકામાં પ્રવેશ કર્યો, રામના કાર્યો કર્યા, આખા વિશ્વમાં રામ નામની ધજા ફરકાવી. સ્વામી વિવેકાનંદ આપણો સત્ય સનાતન હિન્દુ ધર્મના લોકોને જાગૃત કરવા માટે આખા વિશ્વમાં સત્ય સનાતન ધર્મની ધજા પતાકા ફેલાવી. હનુમાનજીમાં જેટલું બળ ઈચ્છાશક્તિનું તેટલું જ ઈચ્છાશક્તિનું બળ વિવેકાનંદની અંદર. તમે જુઓ કે વિવેકાનંદ અને હનુમાનજી ફરક કોઈ નથી. ત્યારે એ રીતે કામ કરવાનું હતું એટલે હનુમાનજી હતા. અને કલયુગની અંદર હનુમાનજી બનીને કામ નહીં થાય, વિવેક રાખીને કામ થાય એટલે વિવેકાનંદ બની ગયા. હનુમાનજી બુદ્ધિમત્તા વરિષ્ઠમ, વિવેકાનંદમાં કેટલી બુદ્ધિ હતી કે જે એક વખત વાંચતા તેને યાદ રહી જતું. અને એના આખ્યાનો કેટલા કર્યા એમણે, કેટલા પ્રવચનો કર્યા, આખા વિશ્વમાં ફરી ફરીને યુવાનોને જાગૃત કર્યા છે. આપણા દેશના યુવાનો આકર્ષિત થયા, એના કરતાં પણ જોવા જાય તો પશ્ચિમના યુવાનો વિવેકાનંદથી વધારે આકર્ષિત થયા. હનુમાનજીએ કોઈ દિવસ પોતાની લંગોટી નહીં છોડી, વિવેકાનંદજીએ પોતાનો ભગવો કોઈ દિવસ નહીં છોડ્યો. તમે જુઓ, તે સમયનું કાર્ય અસુરોનો સંહાર કરવાનું હતું અને આ સમયનું કાર્ય આપણા હૃદયમાં બેઠેલા અસુરને મારવાનું હતું. તે વિવેકાનંદે પોતાના જ્ઞાનથી કર્યું, પોતાના યોગથી કર્યું, પોતાની તપશ્ચર્યાથી કર્યું. અને એટલા માટે જ રાષ્ટ્રીય યુવા દિવસ થયો કે આ એવો યુવાન છે જેના જીવનમાં કોઈ દિવસ ગડપણ આવતું નથી. અને 32 વર્ષની ઉંમરે સમાધિપદ પામી લીધું અને હનુમાનજી ચિરંજીવ થઈ ગયા, સદેહે અમર થઈ ગયા. અને આજે પણ એનું નામ લો તો એ પ્રગટ થાય. અને આ શક્તિ આવી ક્યાંથી? જેના દેવતમાં જેને દૃઢ વિશ્વાસ હતો એમાંથી આવી. રામકૃષ્ણ પરમહંસમાં વિશ્વાસ હતો, રામકૃષ્ણ પરમહંસને કાલી માતામાં વિશ્વાસ હતો. જ્યારે નરેન્દ્ર હતા, જેમ હનુમાનજીની બાળલીલા જુઓ તો સૂર્યને ગળી ગયા,
તેમ જ્યારે વિવેકાનંદ જ્યારે નરેન્દ્ર હતા ત્યારે બહુ તુફાની હતા અને જાત જાતના પ્રશ્નો પૂછતા, બહુ તુફાની જાત જાતના પ્રશ્નો પૂછ. પણ જ્યારે રામકૃષ્ણ પરમહંસના શરણમાં આવ્યા ત્યારે એમની કુંડલીનીને સ્થિર કરીને, જાગ્રત જ હતી એને સ્થિર કરી અને પોતાનું સમગ્ર ચિંતન એકાગ્રતા રામકૃષ્ણ પરમહંસના ચરણોમાં લગાડી અને રામકૃષ્ણ પરમહંસે એનું ઘડતર કરીને એને વિશ્વની સામે મૂકી દીધા. અને રામકૃષ્ણ પરમહંસે કીધું કે આજથી હું તને જવાની છૂટ આપું છું, તું પરિભ્રમણ કરજે, હવે કદાચ પાછા વારે ઘડી આપણે નહીં મળીએ. પણ તું જ્યારે જ્યારે મનથી મને યાદ કરશે ત્યારે તારા અંતરના હૃદયમાં તારા ગુરુનો અવાજ આવતો રહેશે. અને વિવેકાનંદ જ્યારે જ્યારે ધ્યાનમાં બેસતા હતા, સમાધિમાં બેસતા હતા, ત્યારે રામકૃષ્ણ પરમહંસ એને જવાબ આપતા હતા તે સમયે. આજ તો હનુમાનજીનું થયું કે તું જ્યાં જ્યાં થશે તારા અંતરમાંથી મારો અવાજ આવશે. અને હનુમાનજીએ પોતાની છાતી ફાડીને બતાવ્યું કે રામ અહીંયા છે. વિવેકાનંદને અંદરથી અવાજ આવતો એમ હનુમાનજીએ છાતી ફાડીને બતાવ્યું, અવાજ ક્યાંથી આવે? અહીંયાથી. કેમ? અહીંયા રામ કૂતરાયેલા છે. તો પોતાના દેવતની અંદર વિશ્વાસ દરેક યુવાને રાખવો જોઈએ. મુસ્લિમ ધર્મમાં જુઓ બહુ શ્રદ્ધા રાખે છે મુસ્લિમ ધર્મના યુવાનો પોતાના ઈશ્વરમાં, ખ્રિશ્ચનો બહુ શ્રદ્ધા રાખે છે પોતાના ઈશ્વરમાં, હિન્દુ ધર્મના યુવાનો રાખે છે, પણ મારું એ માનવું છે હજુ રાખવાની તમારે જરૂર છે. જે ધર્મ પરિવર્તન થાય ને, જે આપણા આદિવાસીઓ ખ્રિશ્ચન બને છે, તે લોકોને તમે જુઓ તો એ લોકો ખ્રિશ્ચન હિન્દુમાંથી જ ખ્રિશ્ચન થાય છે, પણ છતાં પણ પ્રસાદ તમે આપો તો નથી લેતા. કેમ નથી લેતા? અમારા ધર્મમાં ના પાડી પ્રસાદ નહીં લેવાનો. જો આપણામાંથી જ બનેલા છે પણ આપણો પ્રસાદ નથી લેતા, આટલી દળતા આવી કાથી? અને આપણા હિન્દુ ધર્મના યુવાનો જરાક કંઈ થાય એટલે આજે આ નહીં થાય ને આજે તે નહીં થાય, આ કામ કરવાનું છે, આજે મારી પરીક્ષા છે, આ કામ કરવાનું છે, આજે મારું છોકરું માંદું છે, આ કામ કરવાનું છે, આજે મારી પત્નીને લઈને ફરવા જવાનું છે, આ કામ કરવાનું છે, આજે મારા ઓફિસનું કામ છે, આપણા ધર્મના યુવાનની આ વાત છે. તો એવું નથી, બીજા ધર્મમાં ધડતા આપણા કરતાં વધારે છે અને આપણા હિન્દુ ધર્મના યુવાનોએ આ શીખવું જોઈએ કે તમે દેવતાને જે દેવતાને માનવું જ જોઈએ. ભગવાનથી આપણે મોટા નથી. જો તમે મા બાપને માની શકતા હોય તો આપણા ધર્મના દેવતાને તમે કેમ નહીં માની શકો? પણ આપણા ધર્મના છોકરાઓ એવું કહે, આ તો બધું બોગસ છે. શું બોગસ? એ બોગસ નથી, તમારી વિચારધારા બોગસ. આજે ખબર નહીં પડશે, સમય જતાં ખબર પડશે, તમારું જીવન લક્ષ્ય વગરનું જીવન થઈ જશે. જો તમારા દેવતામાં જો તમને દળતા નહીં હોય તો તમારા લક્ષ્યમાં દળતા નહીં આવશે. આજે હનુમાનજીમાં તમને દળતા આવી તો તમારું લક્ષ્ય બનશે કે એ જેવો છે તેવા મારે બનવું જ, ધર્મના કામ મારે કરવા જ. એક સીતામાતાને રાવણ ઉપાડી ગયો તો હનુમાનજી એક સ્ત્રીના સન્માન માટે હનુમાનજી દોડ્યા. હનુમાનજીને માનતા હશો તો તમે સ્ત્રીનું સન્માન કરશો. જેવો જેવો દેવતા હોય તેવું તેવું લક્ષ્ય હોય છે. તો દેવતામાં દ્રઢતા હોવી જોઈએ. જો આ બધું બોગસ હતું અને આપણે કહીએ ને કે આ બધું બોગસ છે, આપણા ધર્મના યુવાનો કે એ બધું કંઈ માનવાનું નહીં, એ બધું કંઈ હોતું નથી, એવું બધું કંઈ નહીં હોતું, કંઈ નહીં હોય તો વિવેકાનંદે ગુરુ કર્યા ને? વિવેકાનંદે પોતાના ગુરુના આદેશનું પાલન કર્યું ને? જે વિવેકાનંદને આખી દુનિયા માને છે એવું હતું તો વિવેકાનંદે કેમ માન્યું? તો વિવેકાનંદ પછી ખોટા હોવા જોઈએ. વિવેકાનંદ જો આખી દુનિયામાં ગુરુ કરતા હોય અને ગુરુના પગલે ચાલ્યા હોય તો આપણે સમજવું જોઈએ આ બધું આડંબર નથી, જે છે એ છે જ, આપણે નથી માનતા, આ આપણી મૂર્ખામી છે. પોતાના દેવતામાં દ્રઢતા હોવી જોઈએ, બીજું પોતાના લક્ષ્યમાં દ્રઢતા હોવી જોઈએ. આપણું લક્ષ્ય જે આપણે બનાવ્યું છે એમાં દ્રઢતા હોવી જોઈએ. આપણું લક્ષ્ય આપણે ઘણા કહીએ ને, અમે એન્જિનિયર બનવાના, અમે ડૉક્ટર બનવાના, અમે બિઝનેસમેન બનવાના, અમે આ કરવાના, અમે તે કરવાના. તમે કંઈ પણ બનવા માટે જાઓ, તમારું લક્ષ્ય દ્રઢ હોવું જોઈએ, બની જશો. પણ એવા એન્જિનિયર નહીં બનતા કે જે તમે પુલ પૈસા લઈને તમે પુલ ખોટા બનાવો. એવા એન્જિનિયર નહીં બનતા કે પૈસા ખાઈને તમે કોઈનું ઘર પૂરું નહીં બનાવો. એવા એન્જિનિયર નહીં બનતા કે તમે કોઈનું બી ધાબું ભરો ને એવું ભરો કે પછી તૂટી પડે. એવા ડૉક્ટર નહીં બનતા કે ડૉક્ટર બન્યા પછી આપણે
પૈસા માટે ડોક્ટર બનીએ અને ફી લઈએ પણ આપણે બરાબર દવા નહીં આપીએ. એવા ડોક્ટર નહીં બનવાનું કે જેના કારણે આપણે કમાવા માટે લોકોની કિડની કાઢી લેવી પડે. એવા ડોક્ટર નહીં બનવાનું કે ખોટા ખોટા જ બિલ બનાવ્યા કરવાના અને પેશન્ટને એડમિટ રાખવાનો, બરાબર બિલ કરાવી લેવાનું અને પછી કહેવાનું કે આ જતો રહ્યો. આ કોરોનામાં તમે જોયું ને ડોક્ટરો શું કરતા હતા, ઘણા બધા ડોક્ટર એવા બની ગયા કે જેના દવાખાના હતા જ નહીં અને કોરોના પૈતું પછી તો ચાર ચાર માળની હોસ્પિટલ થઈ ગઈ લોકોની. એટલે એવા ડોક્ટર નહીં બનવાનું. આ લક્ષ્ય તમને મળ્યું છે, પણ આ લક્ષ્ય કે જે બીજાને લૂંટી લેતું હોય એવું લક્ષ્ય કોઈ કામનું નહીં મળે. તમે ડોક્ટર છો, તમે ખિસ્સા કાતરું નથી, તમે એન્જિનિયર છો, તમે અભણ નથી, તમે શિક્ષક છો અને શિક્ષકના ખોળાની અંદર વિદ્યાર્થીનું ભવિષ્ય ઊભું થતું હોય. પણ શિક્ષક ફક્ત પગાર લેવાનું કરે અને ભણાવે જ નહીં, ભણાવે જ નહીં, ભણાવે જ નહીં, તો તમે શિક્ષક છો. શિક્ષણનું, શિક્ષકનું કામ છે, શિક્ષણ તો આપવાના છે પણ સંસ્કાર બી આપવાના છે. પણ આપણે એવા શિક્ષક બની જઈએ ખાલી પગાર લઈને બેસી રહેવાના પણ છોકરાને નહીં ભણવાના. કેમ, તમારા છોકરાને કોઈ આવું કરશે તો? તમારા છોકરાને ભણાવવાનો હોય ત્યારે બધી વ્યવસ્થા, પણ પારકાના છોકરાને ભણાવવાનું હોય ત્યારે પૂરું ભણાવો ને, તમારા કોર્સ કેમ બાકી રહી જાય? એવું ભણાવવું જોઈએ કે એને ટ્યુશનની જરૂર નહીં પડે. વિદ્યાર્થી ટ્યુશન જ એટલા માટે લે છે કે તમે બરાબર નથી ભણાવતા એ સાબિત કરે છે કે અમારા ક્લાસમાં જે શિક્ષક આવે ને અમને બરાબર નથી ભણાવતા, એટલે અમારે એક્સ્ટ્રા જગ્યા પર જવું પડે છે. તમે જ જો બરાબર ભણાવતા હોય તો એને ટ્યુશન લેવાની જરૂર શું છે? પણ છોકરો ટ્યુશન લે છે એ સાબિતી આપે છે વસ્તુ કે અમારા જે શિક્ષક છે તે અમને બરાબર ભણાવતા નથી, એટલે અમે પૈસા આપીને ભણીએ. તો લક્ષ્ય તો આપણા ઘણા થાય, આવા બધા લક્ષ્યો આપણે ઘણા રાખીએ, પણ દ્રઢ હોવું જોઈએ લક્ષ્ય. અને એવું લક્ષ્ય દ્રઢ ક્યારે બનશે? તમે સારા શિક્ષક, સારા એન્જિનિયર, સારા વકીલ, સારા ડૉક્ટર તમે ક્યારે બનશો? કે જો તમારા દૈવતમાં તમને દ્રઢતા હોય, તમારા દેવતાના લક્ષણ તમારામાં આવે કે શંકર ભગવાન ભલું કર્યું, જગતનું ઝેર પી ગયા પણ બીજાને બચાવ્યા, રામ ભગવાન કે આખા ધર્મની મર્યાદા માટે રામ ભગવાને રાવણનો સર્વનાશ કર્યો, કૃષ્ણ ધર્મ સ્થાપવા માટે કે બધાને સંસ્કાર જળવાયેલા રહે એટલા માટે આખું ધર્મયુદ્ધ છેડી કાઢ્યું, એવા દેવતને જ્યારે તમે માનતા હશો તો એના લક્ષણ તમારામાં ઉતરશે, એના સંસ્કાર ઉતરશે. અને એના જ્યારે તમારામાં સંસ્કાર ઉતરશે ત્યારે તમે જે પણ કંઈ તમારું લક્ષ્ય હશે એ લક્ષ્ય પામશો પણ, અને પામેલું લક્ષ્ય તમારું સાર્થક પણ થશે. એટલે લક્ષ્યમાં દ્રઢતા હોવી જોઈએ, બનવાનું જ છે, પણ એવા બનવાનું છે કે જેનાથી સમાજનું ભલું થાય, ખાલી કમાવા ખાતર નહીં. એવું તમે બનો કે તમારા સાથી આખા સમાજનું ઘડતર થાય, આખો સમાજ સુખી થાય. અને ભણેલો ગણેલો સમાજ હશે તો આ દુનિયાની અંદર લૂંટફાટ, ભ્રષ્ટાચાર, દમન, શમન આ બધું જતું. એટલે ભણેલા ગણેલા માણસની જરૂર છે. સ્વામી વિવેકાનંદની જે સંસ્થા છે રામકૃષ્ણ મિશન, હું ગયો નથી પણ એમાં મેં એવું સાંભળ્યું છે કે એમના રામકૃષ્ણ મિશનના જે આશ્રમો છે ને તેમાં જે પણ જોડાય ને તેને પૂછવામાં આવે, તું ગ્રેજ્યુએટ છે? તું જો ગ્રેજ્યુએટ હોય ને તો તમે જોડી. હવે આ એવી સંસ્થા અને એવી આધ્યાત્મિક સંસ્થા જે પોતાના શિષ્યોને લેવા માટે પણ પહેલાં જોઈ છે કે તું ભણેલો છે કે નથી ભણેલો. કેમ આવું? એટલા માટે જ કે જો ભણેલા ગણેલા છે તો તમારું લક્ષ્ય ધડે છે, તમે ભણેલા ગણેલા હશે તો તમારા વિચારો પાવન હશે, તમે ભણેલા ગણેલા હશે તો તમે બુદ્ધિથી કામ કરશો. હવે આ એવી સંસ્થા કે જે સર્ટિફિકેટ લે છે કે ગ્રેજ્યુએટ હોય ને તો અમે તમને અમારા મિશનમાં જોડીએ. અહીંયાથી ખબર પડે કે સ્વામી વિવેકાનંદ ભણતર પાછળ કેટલું મહત્વ આપતા હતા, શિક્ષા. એટલે અધ્યાત્મ પણ તમારે એક્સેપ્ટ કરવાનું, પણ તમે ભણેલા ગણેલા હશે તો એ અધ્યાત્મ પૂરેપૂરું તમારા જીવનમાં ને લોકોના જીવનમાં ઉતરશે. રામ ભગવાન ગુરુકુળમાં ભણેલા હતા, વિદ્વાન હતા, ઋષિમુનિઓની સાથે બેસતા હતા, ચર્ચાઓ, ધર્મચર્ચા કરતા હતા, અભણની હતા, પણ ભણેલા ગણેલા હોવા છતાં પણ વનવાસ સ્વીકાર્યો અને ધર્મ માટે ધનુષ ઉઠાવ્યું. કૃષ્ણ ભગવાન ભણેલા ગણેલા હતા, ગુરુકુળમાં જતા હતા, સાંદિપનિ ઋષિના આશ્રમમાં રહેતા હતા, ત્યાં લાકડા પણ કાપ્યા છે, ગાયો પણ ચરાવી છે, વેદ અભ્યાસ પણ કર્યો છે. અને એવા ભણેલા ગણેલા હતા છતાં પણ ધર્મની સ્થાપના માટે એણે કીધું છે કે હથિયાર ઉઠાવો અને લડો. અને એ જે ભણતર હતું તે ગીતાના રૂપમાં, સંદેશના રૂપમાં આપણને મળ્યું છે. હવે તમે વિચારો
પરશુરામ એના તો ગુરુ જમદગ્નિ એના પિતા સપ્ત ઋષિમાંના એક, અને એમનો પોતાનો આશ્રમ હતો અને પોતાનો આશ્રમ હતો અને એ પોતાના આશ્રમની અંદર વેટપાટ થતો હતો અને એમને ત્યાં જ ભણતા હતા. તો પરશુરામ પણ વિદ્વાન હતા. ભગતસિંહને લઈ લો, મહાત્મા ગાંધીને લઈ લો, બધા ભણેલા ગણેલા પુરુષ હતા. તો અહીંયા તમે જુઓ કે આપણો ધર્મ, હિન્દુ ધર્મ, ભણેલા ગણેલા માણસોનો ધર્મ છે. હિન્દુ ધર્મ બુદ્ધિજીવીઓનો ધર્મ છે. હિન્દુ ધર્મ સંસ્કારીઓનો ધર્મ છે. બીજા બધા ધર્મમાં ભણેલા લોકોનું પ્રમાણ એના કરતાં આપણામાં એજ્યુકેશન વધારે છે હિન્દુ ધર્મમાં. તો આપણા ભણેલા ગણેલા દેવતાઓ એના થકી આપણને આપણી આ સંસ્કૃતિ મળી છે. તો પછી તમે કઈ રીતે કહી શકો કે આ બધું ખોટું છે? એ તો મા બાપ કમાય છે ને, લોન ઉપાડી ઉપાડીને તમને ભણાવે છે ને, એટલે આ બોલવાની તમને ચર ઉપજે છે. જેના મા બાપ પાસે પૈસા નહીં હોય અને છોકરા મહેનત કરીને ભણે અને એને કોઈ આશ્રમમાં જવું પડે અને આશ્રમના સહકારથી પોયરો ભણે છે, ત્યારે છોકરો કહે છે કે ના આ બધું બોગસ નથી, આ બધું બરાબર છે. આજે આપણે પણ ઘણા એવા હોય ને તેને ભણવા માટે પૈસા આપીએ છીએ. કોઈને ભણવા માટે પૈસા આપીએ છીએ, કોઈને લગ્ન માટે પૈસા આપીએ છીએ, આપણે પણ આપીએ છીએ. ભણવા ગણવા માટેના પૈસા આપણે પણ આપીએ છીએ. આપણી સંસ્થા પણ ગુપ્ત રૂપે કામ કરે છે. અને જેને આવી સંસ્થામાંથી પૈસા મેળવીને ભણ્યો હોય ને તે છોકરો કે ખોટું નથી, ઘણું બધું છે આપણા ધર્મની અંદર. પણ ધર્મને ખોટો કોણ યુવાન બોલે કે જેના મા બાપે બહુ પૈસું મૂક્યું છે ને અને તમે ઉડાવો છો ને, તે લોકો બોલે છે. બધા નથી બોલતા. તો લક્ષ્યમાં દળતા આવવી જોઈએ. પોતાના દેવતાને માનશો, સંસ્કાર આવશે તો તમારું લક્ષ્ય જે બનવાના તો બનશો, પણ ધડ બનશો. બીજું, સાધનામાં દળતા હોવી જોઈએ. તમે જે પણ મહેનત કરો ને એમાં દળ. સાધનાનો અર્થ થાય મહેનત. દર ગુરુવારે તમે અહીંયા આવો ને, બાવન ગુરુવાર ભરો, આ સાધના કહેવાય. આ સાધનામાં દળતા હોવી જોઈએ કે હું બાવન ગુરુવાર ભરું છું, નિષ્ઠાથી ભરું છું, અને જે હું બાવન ગુરુવાર ભરું છું એમાં મને શ્રદ્ધા છે કે જીવનના કોઈપણ સંકટ હશે, કોઈપણ મુશ્કેલી હશે, હું જે સાધના કરું છું મારી સફળ થશે. બાવન ગુરુવાર ભણો એ તમારી દળતા, તમારી સાધના કહેવાય. વિદ્યાર્થી પરીક્ષા માટે અઠવાડિયા, વર્ષ, મહિના પહેલાં જે તૈયારી કરે એની સાધના કહેવાય. તમારી સાધનામાં જો તમારી દળતા હશે તો પરીક્ષાના દિવસે કંઈ પણ કામ હશે તમે કરશો. કેમ? મારી સાધનામાં દળતા. સંગીત કરવાવાળો રિયાઝ કરે, દરરોજનો એક કલાકનો એના ગળાનો રિયાઝ ચાલતો હોય, સરસ્વતીની સાધના છે. સ્ટેજ ઉપર આવીને પરફોર્મન્સ કરે. આપણે તાળી પાડીએ, પૈસા ફેંકીએ, પણ એ તાળી પાડો ને પૈસા ફેંકો ને એની પાછળ જરા જોજો કે દરરોજના એના ઘરમાં એ કેટલા કલાક સુધી એની સાધના કરતો હોય. ગોરક્ષનાથ જે ધારે તે કરે, ઉપરથી જે જતું હોય તેને પકડીને નીચે ઉતારી દે. બહુજન હિતાય, બહુજન સુખાય માટે કેટલા કાર્યો કર્યા. એ ક્યાંથી આવ્યા? બાર બાર વર્ષની કઠોળ સાધના. અને બાર વર્ષની સાધના પછી પૂરું નથી થઈ જતું, દરરોજની સાધના ચાલે છે. સ્વામી વિવેકાનંદ સંન્યાસી બહેના પછી કેટલી સાધના કરી અને પછી પણ દરરોજની સાધના ચાલુ રહી. એટલે સાધના એવી નથી કે આજે થઈ ગઈ ને કાલે પતી ગઈ. સાધના તો દરરોજની હોય છે. અને તમારી સાધનામાં જો તમને ભરપૂર વિશ્વાસ હોય તો તમારા જીવનમાં ગમે એટલી તકલીફો આવે, એ તકલીફોની સામે લડવાની શક્તિ એ સાધના તમને પૂરી પાડે છે. પણ આપણને સાધનામાં, પોતાની સાધનામાં શ્રદ્ધા દળતા નથી, અને પોતાની સાધનામાં દળતા નથી ને એટલે આપણે બહાના કાઢીએ છીએ. આજે આ કામ આવી પડ્યું, આજે પેલું થયું. સાધનાની અંદર વિશ્વાસ હોય. તમે જે પૂજા કરો ને એ પૂજા તમારી સાધના છે. એ સાધનામાં તમને શ્રદ્ધા આવી જોઈએ કે હું સાધના, મારી સાધના છે. એક ફૂલ ભગવાન પર ચડાવું છું પણ જે ફૂલ ચડાવું છું એ સ્વીકારે છે, એવી તમારી સાધનામાં તમને દળતા હોવી જોઈએ. આપણે ખાલી કરવા ખાતર કરીએ. સાધના બહુ મોટી વસ્તુ છે. તમે પૂજા કરો એ સાધના, તમે રસોઈ બનાવો, તમારા ઘરનું તમે દેખરેખ રાખો. જો કોઈ સ્ત્રી હાઉસવાઈફ હોય તો આખા ઘરને એ સંભાળે. સવારના બધા કરતા પહેલા ઉઠે અને બધા કરતા પછી સૂઈ જાય. એક જણ જાય ને બીજો આવે, બીજો જાય ને ત્રીજો આવે, મહેમાન આવે, અન્નપૂર્ણે સદાપૂર્ણે એનું રસોડું ચાલુ જ હોય. કોઈને ચા જોઈએ તો ચા બનાવી આપવાનું, કોઈને કોફી તો કોફી, કોઈ એમ કે મને શરબત જોઈએ તો શરબત. કેટલી એની સાધના.
સવારના ઉઠે ત્યારથી છોકરો કાલે સવારે રાત શું લઈને જવાનો છે એની તૈયારી રાતના કરી મૂકે, પતિ શું લઈ જવાનો એની તૈયારી કરી મૂકે, પેલા બધા જાય ને પછી ઘરમાં આવીને સીધો ઓર્ડર ફાડે એને કરવાનું, કોઈ માંદું પડે તો એની સેવા કરવાની, પોતાનો કોઈ વિચાર જ નહીં, એને એને જ બીજાનું આખી આખો દિવસ, અને ત્યારે આખું ઘર બરાબર ચાલે. અને બધા કે બહુ શાંતિ છે અમને, ક્યારે શાંતિ, કે જ્યારે તમારા બધાની પાછળ એક સ્ત્રી સાધના કરે છે, જે ઘરની પત્ની છે એ આખું ઘર સંભાળે છે, ત્યારે તમે ત્યાં ગઈને કમાવો છો, ત્યારે તમે ગઈને ભણો છો, ત્યારે તમે શાંતિથી ઘરે આવો છો અને ખાઈને સૂઈ જાઓ છો, ક્યારે, કે જ્યારે એક સ્ત્રી આખા ઘરને સાચવવા માટે 24 કલાકની સાધના કરે. અને એક દિવસ એ સાધના બંધ કરી દે તો, એક દિવસ એમ કહી દે આજે મારે સાધના નથી કરવી, આજે બધું તમે ફોડી લો, ફાંકામાં ફાંકામાં કરો ખરા, બહાર પાઉંભાજી ખાઈ લઈએ, એમાં હું બહાર પાસ્તા ખાઈ આવીએ, મંચુરિયન ખાઈ આવીએ, કેટલા દાડા, 4 દાડા કરો, પછી 5મે દાડા આવીને કહો કે ના હવે કર ગમે તે કરીને. તમે આવું નહીં માનતા હોય ને, એક એક દિવસ તમે સાધના બંધ કરી દો તમારે, તો તમને આ લોકોને ખબર પડે. એક દિવસ ઘરમાંથી બહાર જઈને સારું લાગે ખાવાનું, 2 દિવસ સારું લાગે, 3જે દિવસે ખબર પડે તમારી જિંદગી કૂતરા જેવી થઈ જશે. કેટલા દિવસ બહાર ખાશો, આ હોટલમાં પેલી હોટલમાં બીજાનતા કેટલા દિવસ કરશો, અને એ બધું કરીને પણ પાછું ઘરે જવાનું, પાછું નોકરી જવાનું, પાછું ભણવાનું, આ થશે ખરું? પણ સ્ત્રી સાધના કરે ત્યારે આપણું ઘર આખું સચવાય. પુરુષ બહાર જઈને સાધના કરે, આખો આખો દિવસ તાપમાં તપે, મહેનત મજૂરી કરે, ત્યારે ઘરની અંદર પૈસા આવે. એક દિવસ સાધના બંધ કરે તો નોકરી કરવાની, એક દિવસ બંધ કરીએ થાય, ચાલે બધું, ગમે એટલી ગવર્મેન્ટ જોબ હોય છોડી દઉં, ચાલો છોડી દેવો, તમે જ કહો કે હવે ખાવશું શું, કમાશું શું. એક ખેડૂત સાધના કરે ત્યારે આપણને અહીંયાથી અનાજ આવે છે. તો એક સામાન્ય તમે વિચાર કરો, સાધનાનો અર્થ તમે મહેનત, જેટલી તમારા ઘરની અંદરની સાધના જેટલી જરૂરી છે તેટલી સાધના ભક્તિભાવ અને પૂજાપાઠમાં પણ જરૂરી છે. તમે ઘણી વખત ફૂટેજ વિડીયો ટીવી આ જોતા હશો ને, જેના સબસ્ક્રાઇબર થયેલા હશે તે જોતા હશે કે આશ્રમમાં કંઈ ને કંઈ ચાલુ જ હોય. દાદા આજે માતાજીની પૂજા કરે, કાલે હનુમાનજીની પૂજા કરે, કાલે ચંડીપાઠ કરાવે, પરમ દિવસે કંઈ બીજું કરાવે, કંઈ ત્રીજું કરાવે. અને મારી સાધના તો કોરોના કાળની અંદર પણ રસોડાની ચાલુ જ રાખી, કે દાદા એમ કે બેહે જ નહીં, દાદા કંઈ ને કંઈ કર્યા જ કરે, આ મારી સાધના છે. રણ મેદાનમાં લડવું હોય ને તો તલવારને દરરોજની ધાર જોઈએ, 4 દાડા તલવાર બાળના પાછળ મૂકી દઉં તો બુઠ્ઠી થઈ જાય, તેમ હું પણ જો આ કંઈ ને કંઈ કરતો નહીં રહું ને તો મારી સાધના બુઠ્ઠી થાય. મારી સાધના સેવાના રૂપમાં પણ ચાલુ રહે, કાલે છોકરાઓને પતંગ વેચી આવી, આ મારી સાધના, એકલી પૂજા પાઠ જ નહીં પણ પેલા છોકરા જે ત્યાં છે, પૈસા નથી એ લોકોની પાસે, પતંગ ચગાવવા માટેના કોઈ પૈસા આપે, કોઈ ફટાકડા ફોડવાના પૈસા આપે તો અમે અમારું બાળપણ ઉજવીએ, એના માટે હું અહીંયાથી વ્યવસ્થા કરીને ત્યાં સુધી પતંગ મોકલું છું. અને જ્યાં પતંગ એ લોકો લે ને પછી કે કોણે પતંગ મૂકેલા, તો છોટે દાદાએ મૂકેલા. અને એક વર્ષ એવું થયું કે મોડા પહોંચ્યા તો છોકરા યાદ જોઈને બેઠતા હતા, દાદાએ પતંગ નહીં મૂકેલા, દાદાએ પતંગ નહીં મૂકેલા, ત્યાંથી ખબર આવી દાદા પતંગની રાહ જોઈ છે, પતંગ આવ્યા નથી, છોકરા રાહ જોઈ છે. અને એક ગરીબ છોકરાઓને જ્યારે પતંગ મળે અને જ્યારે ચગાવે અને અહીંયાથી પ્રમાણિકતાથી એક આનંદ માણે કે કોઈ તો બિલ્લીવોરામાં બેઠેલો છે કે જે અમારે હારું મોકલે છે, અને એ છોકરાઓને જ્યારે આનંદ મળે ને ત્યારે મારી સાધના સફળ થાય, મારું તપ ત્યારે સફળ થાય, મારી નવરાત્રિની પૂજા, મારા અનુષ્ઠાનની પૂજા, મારી પ્રદોષની પૂજા, મારી મૌન પૂજા. તમને થશે દાદા આવું બધું કર્યા કરે, આટલું બધું તો છે, આટલું બધું છે એટલે નથી કરતો, એ તો જે છે તે તો રહેવાનું જ છે, પણ જે છે તે ક્યારે રહેશે, કે જ્યારે ભગવાન તમને વધારે આપશે ત્યારે રહેશે. એટલે મારી સાધના પણ 24 કલાકની હું ચાલુ રાખું છું, મારી સાધના બંધ નથી પડતી, આખી આખી હું શિવરાત્રી કરું છું, મારો 28 કલાકનો નકોડો ઉપવાસ થાય, રાતના 12 વાગ્યાનું હું પાણી છોડી દઉં, તે બીજે દિવસે રાતના પૂજા કરીને 3 વાગે અહીંયા જે ભંડારામાં બનેલું હોય ને તે પરાળનું 3 વાગે ખાઉં, મળશ કે 3 વાગે, પણ મને થાક નથી લાગતો, મારું કામ ચાલુ જ રહે છે. એ કેમ? મારી સાધના, મારી સાધનામાં મને દૃઢ વિશ્વાસ કે હું જે પણ કંઈ મહેનત કરું છું, જે પણ સાધના કરું છું, અહીંયા આ વટવૃક્ષની નીચે જે પણ આવે છે એને તપવું નથી પડતું, એને અહીંયાથી ફળ મળી જાય છે બધાને.
કાલનો જ દાખલો, બે દિવસ પહેલાંનો. અમારા નિશાભાઈ, એ નિશાભાઈના સગામાં કોઈ બેનને તકલીફ પડી, માંદા પડ્યા, સિરિયસ થઈ ગયા, વેન્ટિલેટર પર આવી ગયા, શ્વાસ ચાલવાનો તકલીફ પડવા માંડી, ડૉક્ટરો બધા દોડી આવ્યા હોસ્પિટલમાં, તો ડૉક્ટરો બધા દોડી આવ્યા એમના કોઈ સગામાં. ડૉક્ટર કહે કે આ જાય એવું છે, એકદમ પ્રેશર લો થવા માંડ્યું. નિશાભાઈ પોતાના ગજવામાંથી દોરો કાઢ્યો અને દોરો હાથ પર બાંધી દીધો. જેવો દોરો હાથ પર બાંધી દીધો તેવો 15-20 જ મિનિટમાં બધું સ્ટેબલ થઈ ગયું. વેન્ટિલેટર હતું, બધું ખસતી ગયું, સ્ટેબલ થઈ ગયું. પેલા બેનને રજા આપી અને ઘરે શાંતિથી જતા રહી અને આરામથી રહે છે. ડૉક્ટરે પોતે કીધું કે કેસ એમ કે હાથમાંથી ગયેલો જ હતો, ભાઈ ખબર નહીં 10 મિનિટમાં શું થયું. તમે જેને માનતા હે તેની કૃપા કે આ દોરો ભાઈનો માણસ હારો છે. જે હોસ્પિટલમાં આજુબાજુ જે દર્દી હતા તે કે એમ કે આ બેનને તો અમે એમ કે જતા જોયા, પાછા અટકી કા ગયા એમ કે, એમ કે આ દોરો ભાઈનો ને પછી એમ કે અમે ફરક પડી ગયો. હવે મને કહો, નિશાભાઈએ તો દોરો બાંધી દીધો, એ તો કાળો દોરો હતો, દોરો બાંધી દીધો. તો આજે દોરો બાંધી દીધો તે નિશાભાઈની તાકાત કે દોરામાં જેણે તાકાત મૂકી તેની તાકાત છે? નિશાભાઈએ દોરો બાંધ્યો હોય ત્યારે કોઈને યાદ કર્યા હે ને? સાને દાદાને યાદ કર્યા હે કે છોટે દાદાને? કોઈ દાદાને તો યાદ કર્યા હે. તો એ દોરામાં તાકાત આવી કાથી માણસને ઘર સુધી મોકલવાની? એ દોરામાં તાકાત આવી અહીંયાથી, આ સાધનાથી તાકાત આવી ગઈ. તો તમે વિચાર કરો કે તમે ઘરનું કામ કરો કે તમે તપશ્ચર્યા કરો, તમે પૂજા કરો, તમારી સાધનામાં દ્રઢતા હોવી જોઈએ. અને જે યુવાનને પોતાની સાધનામાં દ્રઢતા નથી એવા યુવાનને જિંદગીમાં કોઈ સાધના તો શું, કોઈ સાધન પણ કામ લાગી નથી. શું યુવાને પોતાના મહેનતમાં વિશ્વાસ રાખવો જોઈએ, યુવાને પોતાના દેવતમાં વિશ્વાસ રાખવો જોઈએ, યુવાને પોતાની અંદર વિશ્વાસ રાખવો જોઈએ, પોતાના લક્ષ્યમાં વિશ્વાસ રાખવો જોઈએ. હનુમાનજીના લક્ષ્યમાં હનુમાનજીને વિશ્વાસ હતો કે રાવણને સમજાવીશ, નહીં સમજશે તો જેવો સવાલ હશે તેવો જવાબ આપીશ. અને એને ઉચિત લાગ્યું કે લંકા બાળી નાખ, બાળી નાખી, લંકા બાળી નાખી, કોઈ ઘર બાળ્યા, માણસોને નથી બાળ્યા. જુઓ તમે આ પણ કે રાક્ષસોના ઘર બાળી નાખી, રાક્ષસને નહીં માર્યા, ઘર બાળ્યા. તો આ ક્રોધ તો ખરો, આવેશ પણ ખરો, પણ ક્રોધમાં વિવેક પણ ખરો કે હું જે કરવા આવ્યો છું ખાલી ખબર પાડવા આવ્યો છું, ખબરદાર કરવા આવ્યો છું, કોઈનો જીવ લેવા નથી આવ્યો, મને મારશે તેને મારીશ. પણ આ રાવણની નગરીમાં કેટલા અસુરોમાં કેટલા સારા પણ હશે એને બાળવા માટે નથી આવ્યો. એટલે લંકા બાળી છે. આખા રામાયણમાં કોઈને બાળ્યા હોય એવો ઉલ્લેખ નથી, લંકા દહન કર્યું છે. તેનું લક્ષ્ય હતું લંકા દહન કરીને આવું, રાવણને ખબર પાડું. નહીં માને પછી રામ ભગવાન કહેશે પછી જશું અને પછી જે થાય તે કરશું, પછી કંઈ બાકી નહીં રાખશું. પણ લક્ષ્ય અમારું ક્લિયર હતું હનુમાનજીનું, સીતા માતાને મળવું, સીતા માતાને મળવું, એને લાવવાના અને ફરી પાછા યોગ્ય જગ્યા ઉપર મૂકવા. લક્ષ્ય દ્રઢ હતું, રામ દેવતમાં વિશ્વાસ હતો, એની સાધનામાં એને વિશ્વાસ હતો. વિવેકાનંદનું લક્ષ્ય દ્રઢ હતું કે મારે યુવાનોને જગાડવા છે, આખા વિશ્વમાં મારી હિન્દુ ધર્મની સંસ્કૃતિને મારે બતાવવી છે, દુનિયાને મારે જાગૃત કરવી છે. લક્ષ્ય એના ગુરુમાં એને વિશ્વાસ હતો, રામકૃષ્ણ પરમહંસ. એની સાધના સતત ચાલતી હતી, બ્રહ્મચર્યની સાધના અવિરત ચાલુ હતી. તો યુવાન કેવો હોવો જોઈએ? વિવેકાનંદ અને હનુમાન જેવો હોવો જોઈએ. જ્યારે ધર્મનું કાર્ય કરવાનું હોય, ધર્મને બચાવવાનો હોય ત્યારે હનુમાન બને, અને ધર્મને ફેલાવવાનો હોય ત્યારે વિવેકાનંદ બને, એવો યુવાન હોવો જોઈએ. પોતાનું ઘરબાર તો ભાગ્યથી નસીબથી ચાલશે, પણ આપણે જન્મેલા છે જે ધર્મમાં, જે સંસ્કૃતિમાં, એને બચાવવાની અને ફેલાવવાની એનું કામ આપણું છે. એટલે જનૈમાં સિવાયનું પણ કંઈ કામ છે, એ તો પછી આપણે ઘોડા ઘર બનાવવાના, ગાડીમાં ફરવાનું, પાર્ટીઓ કરવાની, હોટલોમાં જમી લેવાનું, એના માટે જ જો આપણું જીવન હોય ને તો આપણામાં અને જાનવરમાં કોઈ ફરક નથી, હરખા જ છે બે જણા. જાનવર બી આજ કરે ને, સવારના ઉઠે ત્યાંથી ખાવાનું શોધે, જ્યાં મળે ત્યાં ખાઈ લે, કોઈ રોટલો આપે તો રોટલો, કોઈ હટકે તો નહીં જાય, કોઈ એને લાપસી ખવડાય તો લાપસી બી ખાઈ લે, કોઈ બ્રેડ ખવડાય તો બ્રેડ બી ખાઈ લે. ખાવાનું, પરિવાર સાથે રહેવાનું, સંતતિ પેદા કરવાની અને આખો દિવસ જલસા જ કર્યા કરવાના, આ જ જીવન નથી. આના સિવાય પણ ઘણું બધું લાંબુ જીવન છે. આ તો જિંદગી કહેવાય,
જેમ જાનવર જીવે તેમ આપણે જીવીએ, માણસને બી પ્રાણી જ કીધો છે, માનવ પ્રાણી. આપણા ખાલી બે હાથ ને બે પગ છે, એ લોકોના ખાલી ચાર પગ છે. આપણા કેમ બે હાથ? બે હાથ એટલા માટે કે બીજાનું છીનવી લેવા માટે, અને બે પગ એટલા માટે કે જેટલું સ્વાર્થનું હોય ને એટલું જ ચાલવાનું, એનાથી વધારે નહીં ચાલવાનું. એટલે બે પગનું પ્રાણી. અને જાનવરને પ્રાણી જ કહેવામાં આવે, કેમ? કારણ કે એના હાથ જ નથી, પગ જ છે. એ પગથી એના જીવન જરૂરી પૂરતું ચાલે, અને એને એને કોઈ અડે ને તો એને હિંગડું મારે, નહીં તો એ મારતું બી નથી. સાપ બી એવો જ છે કે એના પર પગ મુકાઈ જાય તો કડડે. બાકી પેલું પિક્ચરમાં બતાવે ને કે આવીને તમારા ખાટલા પર આવે ને પછી તમને કડડે, ને આવું બધું નથી થતું. એકાદ પિક્ચર, પેલું નાગિન પિક્ચર, જેમ કે નાગના આંખમાં આવી ગયું એટલે પેલી જ્યાં જાય ને પેલો જ્યાં જાય ને તમે નાગ ગાડીમાં બી બેસી જાય, નાગ બાથરૂમમાં નહોતો હોય તો પેલા એમ કે બારીમાંથી બી આવી રહે, ખાટલામાંથી બી આવી રહે, છાપરામાંથી બી આવી રહે. નાગને આવી દુશ્મની નાગમાં છે જ નહીં. તમારો પગ પડે ને દબાય તો કડડે. આ કોણ કરે? આ કોણ કરે? આ માણસ કરે. તમારા ઘરમાં બી ઘૂસી જાય, તમે નોકરી કરતા હોય ત્યાં બી ઘૂસી જાય, બધે નડવાનું કામ સાપ નહીં કરે, માણસ કરે. હા, તો પિક્ચરવાળાએ માણસ કેવો, સાપ આવો છે એવું નહીં, અમે આવા છે એ બતાવવા સારું આ પિક્ચર બનાવ્યું છે. એટલે માણસને પણ માનવ પ્રાણી કીધું છે. માનવ અને પ્રાણી, પોતાને જોઈતું હોય તો બીજા પાસેથી ખેંચી લેવાનું, એટલી એને હમત છે. પ્રાણીને એવું છે કે મારું જોઈતું મને મળે ને પછી જેને જોઈએ ને તેના માટે હું દોડું. ગાય બળદ તમે જુઓ ખેતરમાં દોડે છે, એનું ઘાસ પૂરતું એને મળી જાય એટલે દોડ્યા જ કરે છે. કૂતરો વફાદારી કરે છે. એ પ્રાણી છે અને આપણે માનવ પ્રાણી છે. એટલે આપણી જિંદગી છે, પણ જિંદગીને જો જીવન બનાવવું હોય તો જે ધર્મમાં તમે જન્મ મળ્યો છે એ સત્ય સનાતન હિન્દુ ધર્મને બચાવવો અને સત્ય સનાતન હિન્દુ ધર્મને ઘરે ઘરે ફેલાવવો આપણું લક્ષ્ય હોવું જોઈએ. આપણે ફેલાવવાનું તો બંધ કરી દીધું, પોતે પાડવાનું બી બંધ કરી દીધું, અને બીજા ધર્મમાં જે છે તે આપણે પાડતા થઈ ગયા છે. મેં ઘણા હિન્દુના છોકરા જોયા આપણા, એમ પગે લાગે ને તો પેલા એમ પિક્ચરમાં લાગે ને આમ આમ પગે લાગે, તમે આમ કેમ પગે લાગે? એમ તો પેલા પિક્ચરમાં પેલો એમ કે લાગે ને એટલે એમ લોકો, આપણી સ્થિતિ આમ છે પગે લાગવાની, પણ પગે લાગે ત્યારે આમ આમ કરે. આ કાથી હીખા તમે? કઈ બી થાય એટલે એમ કે દરગાહ પર દોડી જાય. દરગાહમાં શું છે? દરગાહમાં કઈ જ નથી. તા જે બધા મુંજાવર બેહે ને આ બધા તાંત્રિક છે, બરાબર? તંત્ર મંત્ર થાય અને ભૂત પલિત નાખવામાં આવે અને પછી એ જ ભૂત પલિત તમારું કાઢવામાં આવે, એ જ નાખીને એ જ કાઢે, પછી જાત જાતના તાવીજ બનાવે, આ બનાવે. એ લોકોના ધર્મ પૂરતું ઠીક છે, તમારા માટે નથી. આ આપણા ધર્મમાં હનુમાનજી છે, એના દર્શને જાઓ. રામ ભગવાન છે, શંકર ભગવાન છે, આટલા બધા સાધુ સંતો છે, એના દર્શને જાઓ. જે તા જવાથી સારું થાય છે ને તે ગુરુના દર્શન કરવાથી બી થઈ જ જાય છે. નહીં પણ એમ કે અમે તો બધા તા જાય ને એટલે તા જવાના, શું જરૂર છે? આવું એટલા માટે બોલું છું, હું દરેક જગ્યા પર ગયો છું એટલા માટે જોઈને બોલું છું. હું કશે નથી ગયો નથી, હું પણ આ બધા અખતરા જોયા છે ને કહી રહ્યા છે. અને ત્યારે એક જગ્યા પર આવીને બોલું છું કે આપણા ધર્મમાં જેટલું પવિત્રતા છે, આપણા ધર્મમાં જેટલી સંસ્કૃતિ છે, આપણા ધર્મમાં જેટલું વિજ્ઞાન છે એટલું બીજા કશે નથી. અને એટલા માટે આપણા ધર્મમાં જ તમે માનો, આપણા ધર્મમાં દ્રઢતા રાખો અને આપણો હિન્દુ ધર્મને ફેલાવો. અને એવી રીતે એને ફેલાવો કે વૈજ્ઞાનિક ધર્મ છે, જેટલું વિજ્ઞાન છે તેટલો જ આપણો ધર્મ છે, અને જેટલો આપણો ધર્મ છે એવું જ વિજ્ઞાન છે, એવી જ ટેકનોલોજી છે. એને સમન્વય કરીને સમજાવો, એને ફેલાવો, એને જાળવો. એ કામ પણ આપણું છે. એટલે આજનો જે દિવસ છે તે યુવા દિવસ, હનુમાનજી અને વિવેકાનંદ. હનુમાનજી ત્રેતામાં થઈ ગયા અને વિવેકાનંદ કલયુગમાં થયા. બંનેનું સ્વરૂપ, બંનેનું રૂપ એક જ છે, કાર્ય બી બંનેના એક જ છે. ફક્ત અને ફક્ત એમની પ્રેરણા લેવાની જરૂર છે અને આપણે કાર્ય કરવાની જરૂર છે. સ્વામી વિવેકાનંદ નાના હતા, એવું કહેવાય છે કે સ્વામી વિવેકાનંદને હનુમાનજીમાં શ્રદ્ધા હતી. એક દિવસ એવું બન્યું કે કોઈ કથાકાર આવે છે અને કથાકાર
હનુમાનજીના ચરિત્રનું બધું વર્ણન કરે છે. હવે કથા ચાલતી હોય એટલે સ્વાભાવિક છે કે પોતાની રીતે પણ કથાકાર કહેતા હોય દરેક જણા. હું પણ આજે વાર્તા કરું તો મારી રીતે બી કંઈ બોલતો હોઉં, વચ્ચે વચ્ચે કંઈ મજાક આપણી ચાલતી હોય. એટલે કથાકારે કથા કરતાં કરતાં એવું કીધું કે હનુમાનજીને કેળા બહુ ભાવે એમ કીધું, અને જ્યાં કેળાના વન ને એમાં હનુમાનજી રહે. સ્વામી વિવેકાનંદે આ સાંભળ્યું, અને ત્યારે નરેન્દ્ર હતા વિવેકાનંદની, એટલે યુવાન, સાંભળ્યું એટલે ચારોની પરીક્ષણ કર્યું. એટલે એણે પેલા કથાકારને પૂછ્યું કે તમે જે કહો છો કે હનુમાનજીને કેળું બહુ ભાવે, સાચી વાત? સાચી વાત. અને તમે એમ કહો છો કે હનુમાનજી કેળાના બગીચામાં રહે, સાચી વાત? સાચી વાત. તો હનુમાનજીને મળવું હોય તો હું કેળાના બગીચામાં જાઉં તો મળે કે? પેલા કથાકારને કે નાનો પોયરો જ પૂછે છે ને, મળે ને, જાજે નહીં એમ કે. વિવેકાનંદ પહોંચી ગયા, ઘરે નહીં ગયા, કેળાના બગીચામાં ગયા, અને આખો દિવસ હનુમાનજી આવે નહીં રાહ જોતા બેસી રહ્યા. હનુમાનજી આવ્યા ને, હવે નિરાશ થઈ ગયા કે પેલાએ કીધું કે કેળાના બગીચામાં આવે ને અહીંયા તો હનુમાનજી આવતા જ નથી, આખો દિવસ બેકાર ગયો. એટલે એની માએ પૂછ્યું કેમ મોડો આવ્યો, ક્યાં ગયો? તેમ કે મેં આવું આવું થયું ને મેં પેલાને પૂછ્યું, એટલે એણે કીધું કે બગીચામાં મળે હનુમાનજી, એટલે હું ત્યાં જોવા માટે ગયો. આખો દાડો બેઠો પણ આજે એમ કે હનુમાનજી આખો દાડો બેઠો, હનુમાનજી આવ્યા નહીં, બાકી એમ કહે કે હનુમાનજી કેળાના બગીચામાં મળે. હવે તમે જુઓ, માં કોને કહેવાય, અધ્યાત્મ કોને કહેવાય, ધર્મ કોને કહેવાય, સંસ્કાર કોને કહેવાય, માએ શું સમજ આપી? આપણે તો શું સમજ આપીએ, એવું કંઈ હોય નહીં આપીએ ને, કંઈ હોય નહીં, ખોટો બીજી વખતે જતો નહીં, આ તો બધું ખોટું. વિવેકાનંદની માએ શું સમજ આપી? દીકરા એવું નહીં મળે, વાત તો સાચી, ત્યાં કેળાના બગીચામાં આવે જ, પણ આજે રામ ભગવાનનું કંઈ કામ હશે ને એટલે આજે નહીં આવ્યા, હે કામ કરવા ગયા હશે. આ માએ સમજાવ્યું. રામ કાજ કરી બે કુવાતુર, રામ ભગવાનને બહુ કામ કે નહીં, બધા બહુ યાદ કરે ને, એટલે આજે રામ ભગવાને કંઈ બીજા બે ત્રણ કામ હોપી દીધા હશે, એટલે રામ ભગવાનના કામમાં દોડી ગયા હે ને, એટલે આજે તાની આવ્યા હશે. તો મારે મળવું હોય તો શું કરવાનું? તારે મળવું હોય તો એની ભક્તિ કરવાની, આજે નહીં મળે તો જીવનમાં ગમે તે દિવસે તો તને મળશે. આ માયા સમજાવે. હવે જુઓ, આપણે તો શું સમજાવતે, ખોટો ગયો આવી રીતના જવાય, હું બીજી વખતે જતો નહીં, પણ એની માયા સમજ, ના ધર્મ ખોટો નથી, ભગવાન તો બધે જ છે. પણ વિવેકાનંદની માં આ સમજાવે, રામે બહુ કામ આપી દીધા ને, રામ ભગવાનના કામમાં જતા રહ્યા એટલે આજે નહીં આવ્યા હશે. ક્યારે મળે? મળશે, દરરોજના કામમાં જ જતા હોય એટલે ગમે ત્યારે મળશે, મળશે તને જીવનમાં ગમે ત્યારે મળશે, તું એની શ્રદ્ધા રાખજે. વિવેકાનંદે હનુમાનજીમાં શ્રદ્ધા રાખી. અને કોઈકે જ્યારે વિવેકાનંદને પ્રશ્ન પૂછ્યો કે દેશનો યુવા કેવો હોવો જોઈએ, ત્યારે વિવેકાનંદે કીધું કે દેશનો યુવા હનુમાન જેવો હોવો જોઈએ અને હનુમાનને આદર્શ ગણીને ચાલતો હોવો જોઈએ. આ વિવેકાનંદનો જવાબ હતો. અને વિવેકાનંદ બ્રહ્મચારી રહ્યા, અને એની આસ્થા હનુમાનજીમાં હતી. હવે તમે જુઓ કે જે વિવેકાનંદને બળ હનુમાનજીની ઉપાસનામાં શ્રદ્ધા હતી, અને ગુરુ પણ કોણ મળ્યા? રામકૃષ્ણ. રામ તો ત્યાં આવી જ ગયા, અને રામકૃષ્ણ પરમહંસ. આ કલયુગમાં કામ કરવાનું ને રામકૃષ્ણ ભેગા રાખવા પડે, એકે ધર્મને સાચવવાનો અને એકે ધર્મને સ્થાપવાનો. રામ જાળવે અને કૃષ્ણ સ્થાપે, રામ જાળવે તો પ્રેમથી જાળવે, પ્રેમથી ધર્મનું ધર્મની મર્યાદાને જાળવે, અને કૃષ્ણ ધર્મ સ્થાપે તો જ્યાં જરૂર પડે ત્યાં શસ્ત્ર ઉપાડીને ધર્મને સ્થાપે, એ કૃષ્ણ. એટલે રામ અને કૃષ્ણ એનો સમન્વય જેમાં થતો હતો, એવા ગુરુ વિવેકાનંદને મળ્યા. એટલે હનુમાનની ઉપાસના રામદાસ સ્વામીએ પણ કરી. રામદાસ સ્વામીને હનુમાનજીનો અવતાર માનવામાં આવે, અને મહારાષ્ટ્રની અંદર 13 બાજુ 13 જગ્યા ઉપર રામદાસ સ્વામીએ હનુમાનની સ્થાપના કરી. શિવાજીના જે અમુક કિલ્લા હતા આમ 13 જગ્યા ઉપર હનુમાનજીની સ્થાપના કરી. અને રામદાસ સ્વામીનું જીવન પણ આ જ હતું, મુગલોની સામે લડવું, અને શિવાજીને પ્રેરણા આપતા હતા કે લડો, સ્વરાજ માટે લડો. અને રામદાસ સ્વામીની જે લાકડી હતી એ લાકડી નહીં હતી, એમાં ગુપ્તી હતી, એમાં તલવાર રહેતી હતી. શત્રુ જ્યારે આવી જતા તો તે તલવાર કાઢતા હતા. હનુમાનજી પાસે ગદા હતી. એટલે જેવો જેવો સમય, તો રામદાસ સ્વામી એ પણ બ્રહ્મચારી હતા, અને એણે પણ પોતાની યુવાનીથી મુગલો સામે લડવાની શરૂઆત કરી. હનુમાનજી રાવણ સામે લડ્યા. વિવેકાનંદ આખા વિશ્વમાં જે અંધકાર ચાલતો હતો, જે ભ્રમણા ચાલતી હતી, જે શિથિલતા હતી,
એની સામે આ ધર્મને માટે લડ્યા અને ધર્મને જાગૃત રાખ્યું. તો તમે જુઓ, જેવો જેવો સમય આવ્યો તેવા તેવા ભગવાન કોઈને કોઈ રૂપમાં જન્મ લીધા છે. એક વખત જરૂર પડી તો ગુપ્તી લીધી, બીજા વખતે જરૂર પડે તો ગદા લીધી, કોઈ વખત ધનુષ લીધા, અને વિવેકાનંદના રૂપમાં આવ્યા ત્યારે જ્ઞાનરૂપી શસ્ત્રથી એણે આખા વિશ્વને જાગૃત કરી દીધા પોતાના શબ્દોના શસ્ત્રથી. તો અહીંયાથી જ આપણે સમજવાનું છે કે હનુમાનજીની ઉપાસના આપણા જીવનમાં પ્રેરણાદાયી છે, અને એની પ્રેરણા લો. આજે વિવેકાનંદ છે, એમની જન્મજયંતિ છે, તો એની પ્રેરણા લઈએ, અને એમની પ્રેરણા લઈને આપણે પણ આપણા આધ્યાત્મિક યાત્રાની અને સામાજિક યાત્રાની આપણે શરૂઆત કરવી. દર વર્ષનો પહેલો ગુરુવાર હું હનુમાનજીના ચરણથી જ ચાલુ કરું છું. કોઈ વખત પહેલો થાય, કોઈ વખત બીજો પણ થાય, જેવો જેવો સમય. હવે તમે જુઓ કે મારા મનમાં પણ હનુમાનજી પ્રત્યે અને ધર્મ પ્રત્યે એટલી શ્રદ્ધા છે, એટલે જ હું અહીંયાથી ગુરુવાર ચાલુ કરું છું. ત્યાં હતા ત્યારે પણ ત્યાંથી કરતા, અહીંયા આવ્યા તો આપણે અહીંયાથી કરીએ છીએ. એટલે મારી જે સાધના છે તમને જગાડવાની, એ કોઈને કોઈ રૂપમાં ચાલુ જ છે. અને એ જે સાધના મારી ચાલુ છે, એ સાધના આપણે દર ગુરુવારે આધ્યાત્મિક રૂપમાં અને સેવાના રૂપમાં કરીએ છીએ, અને સમય આવ્યો ત્યારે ધાર્મિક રૂપે પણ કરીએ છીએ. દાદા કિસ્સાના સ્થાપન કરી કેમ? ધર્મને જાગૃત રાખવા, યુવાનોને જાગૃત રાખવા. અને ફરી પાછું કહું છું કે આજે સેના જે સ્થાપન કરી છે એ ખાલી આટલા જ કામ પૂરતી નથી થઈ, એ સેનાથી ઘણા બધા કામ થવાના છે. અને જેટલી ભગવાન પ્રેરણા આપશે તેવા તેવા કામ થશે. સમય આવશો ત્યારે જોશો. જે વિવેકાનંદ જાગી જાય અને જે હનુમાન જાગી જાય તે આ સેનામાં જોડાઈ જાય, અને જે હુતેલા છો તે સુતેલા રહો. તમારે કંઈ વાંધો નહીં, જોડાવાની જરૂર નથી. જ્યાં જોડાયેલા છો ત્યાં જ જોડાયેલા રહો. જે જાગશે તે હનુમાન, અને જે જાગશે તે વિવેકાનંદ, એમ હું સમજીશ. અને જે નહીં જાગે તે કંઈ જ નહીં. મારું એ માનવું કે જે નહીં જાગે તે આળસુ, મૂરખ. કે આટલું બધું દુનિયા સંપ્રદાયમાં આટલું બધું ચાલે છે, પણ ઘણા બધા યુવાન છે કે જે ખાલી આમ જોયા જ કરે છે. એ યુવાન નહીં મળે, એ ઘરડા છે. તમારું ઘડપણ ચાલુ રાખો. ભવિષ્યમાં તમને લાકડીની જરૂર પડે તો આવજો, તમને દાદાની લાકડી આપીશ. જ્યારે વિચારોથી પાંગડા થઈ જાય ને ત્યારે આવજો. પણ જે જાગૃત છે અને જેણે આજના પ્રવચનથી પ્રેરણા લીધી છે, તે સેનામાં જોડાય. આ સેનાથી ઘણા બધા કાર્ય થવાના છે, અને એવા એવા કાર્ય થશે, ધર્મના કાર્યો. સમય આવીએ તમે જોશો. કારણ કે મારું કામ હું હૂતો નથી ને કોઈને હોવા દેતો નથી. નરેન્દ્ર મોદીએ કીધું, ખાતો નથી ને ખાવા નથી દેતો. ત્યાં મારું સૂત્ર હું રાખેલું, હું હૂતો નથી ને હોવા દેતો નથી. મારા બધા કામ રાતના 12 વાગ્યા પછી ચાલુ થાય. કોઈને મેસેજ મોકલવાનો એ 12 વાગે જ નક્કી થાય, કાલે આ કરવાનું છે. એટલે એક જણને મેસેજ જાય ને એટલે આખી સેનામાં મેસેજ ફરે, કાલે આ કરવાનું છે. બધાના તમે મેસેજ જોજો, મળશે કે ના જ આવે. કોઈ મેસેજ તમને 12 વાગે જોવા નહીં મળે. કારણ કે મને છે ને રાતના 12 વાગ્યા પછી જ જાગવાનું મન થાય, અને 12 વાગ્યા પછી એટલા બધા વિચાર ચાલે, એટલા બધા વિચાર ચાલે, જેને મન થાય ને તેને ફોન કરું. પછી કોઈના પર ગુસ્સો ખાલાવવાનો હોય ને તો બી 12 વાગ્યા પછી જ ચાલુ થાય. આખો દિવસ કંઈ નહીં, પણ રાત પડી અને બધા નક્કી કરેલા માણસો છે એના પર ફોન ગયા ને એટલે ખબર પડે કે દાદા જાયગા છે. હું કોઈને હોવા જ નહીં દઉં. એટલે તમારે સમજી જ જવાનું કે મારું કામ, પેલું કે ને 12 વાગે બાવો જાગે, મારું કામ રાતના જ જાગવાનું છે. અને જેટલા મારી સાથે દોડે છે ને જેટલા સેનામાં કામ કરે છે, ફોટોનમાં જેટલા કામ કરે છે અને જેટલા ટ્રસ્ટી કામ કરે છે, બધાને જ ખબર કે આ બધું રાતના જ નક્કી થાય ને સવારના અહીંયા આવે ત્યારે ખબર પડે કાલે આ છે. એટલે હું જાગતો હૂતો નથી ને કોઈને હોવા દેતો નથી. એનું કારણ છે, હું ત્યારે જ હું કે મારો ભગવાન હોય, પણ મારો ભગવાન 24 કલાક જાગતો છું. અહીંયા બેઠેલા આ બધા ભગવાન 24 કલાકના જાગતા જ છે. જે રાતના ડ્યુટી કરવા આવે ને સેનામાં, એને ખબર હતા 4:30 રાતે દાદા જોવા મોકલે એટલે પેલો જાગતો જ હોય. 4 વાગે મોકલે, 3 વાગે મોકલે, હે કૃપલ ખબર પડે ને ક્યાં હુઈ જવાય, એને બી ખબર પડી ગઈ. 3 વાગ્યા એટલે કોઈ આવ્યું અને જગાડી ગયા, હુતેલા હતા. બધાને ખબર પડે રાતના 3 વાગે 4 વાગે દાદા જાગતા. ઘણી વખતે તો મારી વાંસળી વાગતી હોય ને પેલા અહીંયા સાંભળતા હોય. હારો એમ કે લાઇટ પાછા ઉપર જો બંધ થાય કે લાઇટ હા નહીં બંધ થાય. આ લાઇટ એવી ચાલુ થઈ ગઈ છે કોઈ દાડે બંધ નહીં.
ઘણા પેલા ઉપર જોયા કરે, જોઈ એટલે હુઈ ગયા હવે વાંધો નહીં. પણ એ લોકો ત્યાં જાગતા હોય ને ઉપર જાગતો હોય, મારા ઉપર રૂમમાં કેમેરા છે, કેમેરામાં હું જોતો જ હોય. ને મારી સાથે નાઇટ કરવામાં 8 છોકરા છે, એ 8-8 ને ખબર કે દાદા પાસે જાગવા જવાનું એટલે દાદા ઊંઘે નહીં. અમારી સાથે દાદા જાગતા જ હોય, અને રાતના જાગીને જોઉં એટલે આ લોકોને મોકલું, જાજો જોઈ આવજો. ઘણી વખતે તો રસોડામાં જાજો, મેં કહું રસોડામાં બિલાડી નથી આવીને, ખરેખર રસોડામાં બિલાડી ફરતી હોય. પાછી જા મેં કહું નીચે હોલમાં જોયા તો બિલાડી નથી આવીને, બિલાડી નીકળેતા. એવા તો ઘણી વાર કિસ્સા બન્યા છે કે મને જ્યારે લાગે ત્યારે મોકલી આપું ને કંઈ ને કંઈ તો થતું જોઈતા પછી. એટલે મારો ભગવાન જાગતો છે, હું કોઈ દિવસ ઊંઘતો જ નથી, હું જાગતો જ છું. અને જાગવાનું કારણ જ એ છે કે મારી પાછળ બી જે કોઈ તાકાત કામ કરે છે એ તાકાત બીજી કોઈ નથી, એ બજરંગ બલીની જ તાકાત છે કામ કરે. માટે આજના યુવા દિવસે આપણે બધાએ યુવાન થઈને ભક્તિ કરવાની. અહીંયા કોઈ ગરડું નથી, અહીંયા બધા યુવાન છે. તો બધા યુવાન થઈને ભક્તિ કરવાની, અને વિવેકાનંદે જે પ્રમાણે ધર્મ જાગરણ કર્યું અને હનુમાનજીએ જે પ્રમાણે ધર્મની રક્ષા કરી, એવું જ કામ તનથી મનથી અને ધનથી આપણે કરવાનું છે અને આપણે કરતા રહેવાનું છે. તો આજના દિવસે બે હાથ જોડીને ગુરુદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ, બજરંગ બલીના ચરણોમાં પ્રાર્થના કરીએ, સ્વામી વિવેકાનંદજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમને જાગૃત રાખો અને ધર્મને ફેલાવવાની અને ધર્મને જાળવવાની શક્તિ અમને આપો. એવી પ્રાર્થના તમામ વિભૂતિઓના ચરણોમાં આજના દિવસે નવનાથના સાનિધ્યમાં આપણે કરીએ છીએ અને 25 વખત ગુરુમંત્ર બોલીએ છીએ. गोरक्ष जालंधर चरपटाश्च अडबंग कानीफ मच्छेन्द्रराज्य चौरंगी रेवाणक भर्तुहरि सज्ञा भूम्यांब भूर्ण नवनाथ सिद्धः जय जय मच्छेन्द्र समर्थ, जय जय मच्छेन्द्र समर्थ, जय जय मच्छेन्द्र समर्थ, सनेनाथ महाराज की जय, छोटे दादा की जय. આજનો ભંડારો અભિમન્યુ ભરતભાઈ દાદાવાલા એમના પરિવાર તરફથી છે. ભંડારામાં દાલ ફ્રાય, જીરાભાત, ભીંડા ફ્રાયનું શાક, દૂધીનો હલવો, કોબી કાંકડીનું કચુંબર અને રોટલી એ આજના ભંડારામાં છે. તો એમના પરિવાર તરફથી આ ભંડારો થયો છે, દર વર્ષે જ થાય છે. તો એમના પરિવાર માટે પણ ભગવાનને પ્રાર્થના કરું કે ધર્મ પ્રત્યેની જાગૃતિ સદાને માટે રહે, કાર્ય કરતા રહે અને આને આ રીતે બહુજન હિતાય અને બહુજન સુખાયનું કાર્ય એમના જીવન થકી થતું રહે એવી એમના લોકોને માટે પ્રાર્થના કરું. ત્યાર પછી 12મી તારીખ પાલખી હતા, આવતા ગુરુવારે આપણા ગુરુદેવની પાલખી ઉધનાથી નીકળીને અહીંયા આવશે. 12મી પાલખી છે એટલે 12 વર્ષનું તપ એ લોકોનું પૂરું થાય છે, અવિરત સાધના છે આ. અને ત્યાંથી આગલે દિવસે નીકળે છે, અહીંયા સાંજે આવે છે. તો દરેક જણાએ આ પાલખીના દર્શન કરવા માટે અહીંયા આવવાનું. બીજી વસ્તુ, કોઈ પાલખીમાં જોડાવવું હોય તો જેમનો રૂટ છે ત્યાંથી પણ જોડાવે, જોડાઈ શકો. 1 કિલોમીટર દૂરથી પણ જોડાઈ શકો, જ્યાંથી જોડાવો હોય ત્યાં જોડાઈ શકો. જોડાશો તો એ લોકોની પણ હિંમત વધશે, ઉત્સાહ વધશે. માટે આ પાલખી યાત્રાના દર્શન કરવા માટે આવતા ગુરુવારે દરેક જણા અહીંયા પધારવાનું છે. ત્યાર પછી આરતી માટે અભિમન્યુ ભરતભાઈ દાદાવાલા પરિવાર, વંદના વિક્રાંત ડાંગે, દિગંતભાઈ, એ તો થઈ ગઈ ને આરતી. તો આ રીતે આવતા ગુરુવારે પાલખી યાત્રા છે, તેનું દરેક જણા ધ્યાન રાખે. હવે આજના ગુરુવારે આપણે હનુમાનજીનો ગુરુવાર છે, તો આજના ગુરુવારે આપણે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ કરશું. અને હનુમાન ચાલીસાનો જોરથી પાઠ કરવાનો, ઝડપી પાઠ કરવાનો, અને એવી ઊર્જા માંગવાની કે અમારામાં આ કાર્ય કરવાની ઊર્જા અમને મળે. તો અહીંયા હનુમાનજીનો હનુમાન ચાલીસાનો પાઠ થશે, અને પાઠ થઈ જાય પછી દર્શન, અહીંયા જ હું દર્શન આપી દઉં. એક બાજુ દર્શન કરજો અને જે દક્ષિણા હોય ત્યાં મંદિરની પેટીમાં મૂકતા જજો. તો હવે આપણે બધા જ જોરથી હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ.
हे श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधारी बरनउ रघुबल विमल जसु जो दायक फलचारी बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार हे जय हनुमान ज्ञान गुण सागर जय कपी सती लोक उजागर राम दूत अतुलित बल धामा अंजनि पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी सुमति निवार सुमति के संगी कंचन भरण विराज सुमेसा कानन कुंडल कुंचित केसा राम दुलारे अष्ट
लखन सीता सहित हृदय बसु असुर भूप श्रियावर राम चंद्र की जय पवन सुत हनुमान की जय प्रताप रुद्र हनुमान की सियावर रामचंद्र भगवान की भारत माता की नाथपंथ अलख निरंजन आदेश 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 एक बार छोटे दादा की जय।